નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિટ ટોક્સમાં. એવું સાંભળ્યું છે આપણે અને ઘણીવાર વાંચ્યું પણ છે કે કોમેડી કરવી એ બહુ સિરિયસ બિઝનેસ, અને એવું જાણીએ પણ એને મોટા મોટા કલાકારો પણ કહે છે કે સૌથી વધુ અઘરું લોકોને હસાવવાનું છે. કારણ કે કોઈ પણ પ્રેક્ષક હોય, પછી એ નાટકમાં હોય, સિનેમામાં હોય, એ પોતાના ટેન્શન લઈને ત્યાં ગયો હોય છે, પોતાની કોઈક જૂની વાતો એના મનમાં ચાલતી હોય, અને એમાંથી પણ તમે એને હસાવો તો એ તમે જે મહેનત કરી છે તમારા કાર્ય, તમારા અભિનય પાછળ, એ કદાચ સક્સેસ જાય છે, એવું હું વ્યક્તિગત માનું છું. પર્સનલી હું જેમના કોમિક ટાઈમિંગનો મોટો ફેન છું, એવા હેમિન ત્રિવેદી આજે પોડકાસ્ટ ડાયરીઝમાં આપણી સાથે છે. હેમિનભાઈ, ખૂબ ખૂબ વેલકમ તમારું. થેન્ક યુ સો મચ. અને જેમ તમે ઓફ ધ રેકોર્ડ હમણાં એક મહેણાની વાત કરી, એવું એક મહેણું આજે તમે ભાંગ્યું છે. ગયા વર્ષે ચૂપ મૂવી આવી, જેના આપણા રિવ્યૂમાં આપણે ખૂબ વખાણ કર્યા હતા, અને જેના થકી હું હેમિનભાઈને ઓળખતો અને એમનો ફેન થયો. એ વખતથી અમે સંપર્કમાં હતા કે ચાલો આપણે પોડકાસ્ટ કરીશું, પણ સમહાવ ધીમે ધીમે આજે એ દિવસ આવ્યો જ્યારે આપણે ભેગા થઈ શક્યા. 100%. તો હેમિનભાઈ, કોમેડી જ કરી છે કે એ અગાઉ પહેલા બધું કરી ચૂક્યા છો તમે? ના, મોસ્ટ પ્રિફરેબલ એવું છે કે જ્યારે થિયેટરથી શરૂઆત કરી હતી તો શરૂઆત કોમેડીથી અમદાવાદ જ. ઓકે. ઇન્ટર કોલેજિયેટ કોમ્પિટિશન્સ, આઈએનટી અને એની શરૂઆત હતી. ત્યારે એ પહેલા હું હીરામણીમાં ભણતો હતો. તો આઈ વોઝ ઇન ક્રિકેટ ટીમ અંડર 17. ઓકે. પ્રિયાંક ને એ લોકોની સાથે હું હીરામણી સાથે રમતો હતો. ત્યારે દૂર દૂર સુધી કોઈ એક્ટિંગને એને લેવા દેવા નહોતા. હા, હેરાફેરીને આવારા પાગલ દીવાનાના કારણે પરેશ રાવલની મિમિક્રી કરીને આપણે એસેમ્બલીમાં વાહવાઈ લૂંટી હતી અત્યાર સુધી. પણ એ વખતે અમારે એક સર હતા, એમણે એક પહેલા સ્કીટ કરાવડાવી હતી અમને 15મી ઓગસ્ટના ફંક્શનમાં. એટલે ત્યારથી એવું કહેવાય કે લોહી ચખાઈ ગયું હતું. પછી બેટ મુકાઈ ગયું અને માઇક હાથમાં આવી ગયું. પણ આ હીરામણીનો કોઈ એવો કનેક્શન છે આવું કે ક્રિકેટમાં હોય ને પછી એક્ટિંગમાં જતા રહે? આવું હું તમને બીજું ઉદાહરણ આપું. પરીક્ષિત ટમાલિયા. અચ્છા, પરીક્ષિત. આઈ ડિડન્ટ નો ધેટ. એ પણ ક્રિકેટ, હીરામણી એન્ડ ધેન એક્ટિંગ. એમણે પણ અમારા પોડકાસ્ટમાં વાત કરી હતી. મને આ સિરિયસલી આઈડિયા નથી, એટલે મે બી કદાચ એ પાછળની બેચમાં હશે કદાચ. મે બી. પણ એમનું પણ આ જ કે હીરામણીમાં હતા, ક્રિકેટમાં હતા, એમાંથી એકાદ નાનું મોટું કામ કર્યું નાટકમાં કે એમાં, અને પછી ધીમે ધીમે. એટલે આમ હીરામણીમાં એક પર્સનલ બધાનો કનેક્ટ એટલા માટે છે કે જે અમારા ટ્રસ્ટી નરેશભાઈ, એ ક્રિકેટ સાથે જોડાયેલા. પ્લસ હું જ્યારે ભણતો હતો ત્યારે અમારા પ્રિન્સિપલ હતા સનત જાની, આપણે રાગીભાઈ ખરા ને, અંકલ. તો હી વોઝ ઓલ્સો મેનેજર ઓફ ગુજરાત ક્રિકેટ એસોસિએશન, અને એ અમારા કોચ પણ હતા. એટલે પહેલા એ વખત માટેનું એક્સ્ટ્રા કરિક્યુલર એક્ટિવિટીમાં ક્રિકેટ ને સોલિડ વેઇટેજ. બરાબર છે. અને હું પહેલેથી બહુ જ બિલો એવરેજ રહ્યો છું ભણવામાં, કે હા પાસિંગ માર્ક આવી જાય ઇટ્સ ઓકે, ચાલી જશે, વર્ષ ના બગડવું જોઈએ. આપણા બધાનું એવું જ છે. અને મારા ફાધરનો બી મને હંમેશા સપોર્ટ રહ્યો છે કે તને ગમે એ કર, પણ કે ડિગ્રી સુધી જો વર્ષ ના બગડવું જોઈએ, એ ઇન્સ્ટ્રક્શન હતા. તો પછી એમ હતું કે લેક્ચર્સ સ્કીપ કરવા મળે છે પ્રેક્ટિસમાં ક્રિકેટ વખતે, એટલે કે 3 લેક્ચર્સ તો તમારા મિનિમમ સ્કીપ થાય. અને ત્યાં હીરામણીમાં સિસ્ટમ એવી હતી કે છેલ્લા 2 લેક્ચર્સ છે ને એ હોમવર્ક માટે આપે. એટલે એમનો કન્સેપ્ટ એવો હતો કે અહીંથી હોમવર્ક ઘરે કેરી ફોરવર્ડ જ નહીં કરવાનું, તો તમારો પર્સનલ ગ્રોથ ઘરે રહે એમ બીજી એક્ટિવિટી માટે. તો 5 પીરિયડ મળતા હતા સ્કીપ કરવા માટે. તો એ લતમાં હું ક્રિકેટમાં જોડાયો, પછી મજા આવવા લાગી. ઇવન હર્ષલ પટેલ જે અત્યારે આપણા બોલર છે, એ પણ સેમ ટીમમાં. ને પછી અચાનક જ એક સ્કીટમાં પાર્ટિસિપેટ કર્યું, અને પછી એક રંગભૂમિનો સ્વાદ લાગ્યો સ્ટેજનો, એટલે એ પછી મજા આવી. એ જર્ની દરમિયાનમાં અમારા એક પ્રોફેસર હતા દિલીપ ભટ્ટ કરીને, ગુજરાતીના. રાઈટ. એમને અને દૂરદર્શનમાં પંકજભાઈ ચૌહાણ, જે એક દાડાના પંખીના અને મામાનું ઘર કેટલેના ડિરેક્ટર હતા, ધે વર ફ્રેન્ડ્સ. તો એક દિવસ એ મને અને મારા એક ફ્રેન્ડને ત્યાં દૂરદર્શનમાં મળવા ગયા. એમણે અમને કહ્યું કે તમારા 4-5 ફોટોગ્રાફ્સ આપી દો, આપણી એક સિરિયલ છે, તો એમાં કંઈક સરસ પાત્ર નીકળતું હશે તો હું તમને કહીશ. તો એ વખતે તો આવું પેલું પોર્ટફોલિયો શૂટ ને એવું કંઈ હતું નહીં,
પેલા જૂના સ્ટુડિયોમાં જાઓ એટલે એક ટિપિકલ ફોર્મેશન છે. મારા હજી બી ફેસબુકમાં અમુક ભાઈબંધો છે ને રોસ્ટ કરવા માટે જૂના ફોટો કાઢે કે એક બાસ્કેટબોલ જોડે આ પોઝ આપ્યો છે અને આમ એક ગિટાર આપી દીધું હોય ડમી. એવા 3-4 ફોટોગ્રાફ્સ આપ્યા અને પછી મારી જર્ની સ્ટાર્ટ થઈ એકદંડા પંખીથી. ત્યાંથી રાગીભાઈના કોન્ટેક્ટમાં આવ્યો. પછી પ્રીત પ્યુને પાનેતર થિયેટર સ્ટાર્ટ કર્યું. એમના ફાધર સાથે વિનોદ અંકલ સાથે શીખ્યો. નિમેશભાઈ સાથે જોઈન કર્યો, નિમેશ દેસાઈ સાથે. તો થિયેટર ત્યાં આગળ જોઈન કરીને શીખ્યો. અને ઇન્ટર કોલેજિયેટમાં આઈએનટી કોમ્પિટિશન, યુથ ફેસ્ટિવલ્સ ને એમાં સૌમ્ય સરના ધ્યાનમાં આવ્યો. એટલે પછી એ 2011 થી 102 નોટ આઉટ થી જર્ની સ્ટાર્ટ થઈ. કમર્શિયલ થિયેટર મુંબઈમાં સીધા એમણે અમારું પદાર્પણ કરાવડાયું. ઓકે. એટલે આ બધું જ્યારે તમે કરતા હતા ત્યારે આર્થિક પ્રવૃત્તિ થતી બીજી, એટલે નોકરી કે ખાલી આજ? તો કેવી રીતના ચાલે? નાટકથી ચાલે? નાટકથી સેટિસ્ફેક્શન છે. આત્મા માટે તો એ લક્ઝુરિયસ લાઈફ જીવાડી દે છે તમને. યસ યસ. હા, પણ વેલ ઇટ્સ કમ ટુ બ્રેડ બટર તો એ થોડુંક અઘરું છે. કારણ કે મુંબઈના કમ્પેરિઝનમાં જો તમે અમદાવાદમાં નાટક કરો છો ને તો શોઝની ફ્રીક્વન્સી એટલી ના હોય. અને વેલ તમે જો આની પર જ સર્વાઈવ કરતા હો તો રેમ્યુનરેશનમાં પણ ફેર પડતો હશે બહુ મોટો. તો એ તમે કઈ રીતના આમ? મારે એ વખતે એવું થયું હતું કે પપ્પાના જે બિઝનેસ હતા ને એમાં સ્ટોક માર્કેટનું ટર્મિનલ હતું. પ્લસ તો હું ભક્તિભાવે નોકરી ત્યાં કરતો હતો. એટલે એમાંથી શું થાય કે પપ્પાને ખોટું ના લાગે. હા, કે પોકેટ મની લઉં છું પણ કામ કરું છું એમ. અને બીજું શું થાય કે આપણા સમય સચવાય. બહાર ક્યાં કોઈ તો મારે બધી લીવ એપ્લિકેશન મૂકવાની અને રોજ રોજ કે 2-2 કલાક શેના રિહર્સલ હોય. આ તો પપ્પા બી પોતે એક આર્ટિસ્ટિક જીવ હતા એટલે એ સમજે કે હા વાંધો નહીં. અને બીજું માર્કેટ 4 વાગે પતી જાય એટલે પછી ફ્રી. ના, પણ કોમોડિટી બી હતું ને. અચ્છા. એટલે સાંજે 6 થી 12 પાછું ગોલ્ડ સિલ્વર ચાલતું હોય. પણ ફેમિલીનો ફૂલ સપોર્ટ રહ્યો પપ્પાનો. ઓલ્ધો એમની લાઈફના જે બી અપ્સ એન્ડ ડાઉન્સ હતા પણ એમણે ક્યારે મારી પર રિફ્લેક્ટ નથી થવા દીધા. બરાબર. ખાલી એકવાર જીવનમાં ગુસ્સે થયા છે અને એવું કહેવાય કે એકવાર એમણે મારી પર હાથ ઉપાડ્યો છે આટલા વર્ષોમાં. જ્યારે હું ફર્સ્ટ યરમાં હતો અને મારી ઇકોનોમિક્સમાં 80 કેટી આવી હતી. અને એ MA વિથ ઇકોનોમિક્સ ગોલ્ડ મેડલિસ્ટ. તો ત્યારે એમનો સહેજ એક નાનકડો ઈગો હટ થઈ ગયો કે યાર તારો બાપો ઇકોનોમિક્સ મેજરમાં ગોલ્ડ મેડલિસ્ટ ને તું ઇકોમાં 80 કેટી લાવ. મેં કીધું પપ્પા નથી સમજાતું. અને તોય એમણે 2 વર્ષમાં મને ક્લિયર કરાવડાવી હતી વિથ 78 માર્ક્સ. બસ આટલી જ વાર એક ખાલી એમનું સ્ટ્રિક્ટ નેચરનો સામનો થયો છે, બાકી ફૂલ સપોર્ટ. બરાબર. તો નાટક તમે એ ચાલુ રહ્યું? હા, એ વખતે શરૂઆત એમાં બી કોમેડીથી જ થઈ. એટલે જે અને એ વખતે મને એટલું સહજ ખબર નહીં કારણ કે મારું બેકગ્રાઉન્ડ થિયેટરનું નહીં, મેં કંઈ ભણેલું નહીં. કે એ વખતે અત્યારે આપણે કોકની સામે આમ આપણે ડિબેટમાં બેસી હા અચ્છા નાટક કરવું છે, હા નવરસ વિશે જણાવો ને. એ વખતે આપણને બી ખબર નહોતી. કોઈ આપણને પૂછે તેમ કહી દે કે શેરડીનો રસ, કેરીનો રસ એવું કહી દઈએ આપણે. તો એ વખતે બી એટલી ખબર નથી. પછી ધીમે ધીમે જ્યારે નિમેશભાઈના, રાગીભાઈના એમના કોન્ટેક્ટમાં આવ્યા ને ત્યારે મારી એક વસ્તુ મને છે ને પહેલેથી નંબર બહુ છે. તો મારું રીડિંગ બહુ જ ઓછું છે અને હું સતત વાંચી નથી શકતો. તો મેં એ આદતને એવી રીતે બદલી છે કે હું સારો લિસનર બની ગયો. કે ક્યાંક 4 જણ વચ્ચે નવા ટોપિક પર ડિસ્કશન થાય છે તો સાંભળો. ડેટા બેંકમાં ફીડ જ થવાનું છે ને, ગમે ત્યારે કામ લાગશે. સબકોન્શિયસમાં એ ડિસ્કશનમાં મને ખબર પડી કે યાર આપણે જેટલો ઇઝીલી કરી જઈએ છે ને આ લોકોને આમાં પાણી નીકળી જાય છે યાર. આ સૌથી ડિફિકલ્ટ વસ્તુ છે. તો આને આટલું લાઇટલી નહીં લેવાય. આ બહુ મોટી જવાબદારી છે. અને પછી પેલું એક આપણને એક્ટર તરીકે બી હોય ને કે ખાલી એક પર્ટિક્યુલર સ્ટીરિયોટાઇપમાં નથી બંધાઈ જવું. સો સિરિયસ રોલ પણ કર્યા થિયેટરમાં ને એમાં. રાઈટ. પણ ફિલ્મોમાં એવું થયું છે કે હજી સુધી એવો ગંભીર રોલ ઓફર નથી થયો, અથવા તો કદાચ ફેસને જોઈને કોઈને એવું લાગ્યું હોય કે ના યાર આમની પર સેટ નહીં થાય, લોકો હસી જશે, તો એ કારણ કદાચ હોઈ શકે. પણ આ ઈગરલી એન્ડ કીન ટુ ડુ ઇટ. એટલે કોઈક વાર એવો વિલનનો કે એવો રોલ મળી જાય, ગ્રે શેડ મળી જાય તો ઓહો, તો એવું થશે કે મારી થાળી પૂરી થઈ જશે એમ. એમાં પણ કદાચ એવું બની શકે કે તમને કોમિક વિલનનો રોલ આપી દે. હા, એ પછી કમ્ફર્ટ ઝોન એ લોકો પકડાવા જશે જ એમ કે તો બી સેજ આવું હ્યુમર નાખી દઈએ ને આપણે. પણ જેમ રહેવા દો ને, જસ્ટ બિલીવ વિથ યોર કેરેક્ટર. તો પહેલી ફિલ્મ કઈ? મારી લાઈફની પહેલી ફિલ્મ જ્યાં મેં કેમેરા ફેસ કર્યો તો દેટ વોઝ કેવી રીતે જઈશ. અચ્છા. યસ. એમાં અમારા અભિનય બેંકર એનું કાસ્ટિંગ કરી રહ્યા હતા અને અભિનય બેંકર વોઝ ઇન વેલકમ જિંદગી એઝ વેલ. સૌમ્ય સરનું એની પહેલાનું પ્લે એમણે રોલ બી કર્યો છે. યસ યસ.
તો અમારું કોન્ટેક્ટ એના કારણે થયું હતું. મને એ ખબર હતી કે જ્યારે હું કોલેજમાં પાર્ટિસિપેટ કરતો હતો ને ત્યારે અભિનય વોઝ માય સિનિયર. એ ગુજરાત કોલેજને રિપ્રેઝેન્ટ કરતા હતા. હી વોઝ ઓલ્સો ગોલ્ડ મેડલિસ્ટ ફ્રોમ ગુજરાત કોલેજ ડ્રામા ડિગ્રી. તો અમે નટરાણીમાં ને એમાં એઝ અ કોમ્પિટિટર, પણ એવું ક્યારે એ છે અંકિત ગોર કરીને મિત્ર છે, અમે ક્યારે બિંગ અ કોમ્પિટિટર ક્યારે પાર્ટિસિપેટ જ નથી કર્યું. બરાબર છે. આપણે ઘણાનો નેચર કેવો હોય કે તમારા ત્યાં ફંક્શન હોય ને તો બી એ કમાન્ડ લઈ લે કે આપણા જ ઘરનો ફંક્શન જેમ. તો અમારે બી એવું થાય કે સપોઝ અમારી કોલેજનું પ્લે હોય ને તો અભિનયભાઈ છે, અંકિત છે, એ લોકો કે શું થયું લાઈટ જોવાનું શું છે, કંઈક બીજી કોઈ પ્રિપરેશન કરવાની છે, એમનું પ્લે હોય તો અમે લોકો જોડે. તો અમારા માટે રાધર એ ફેસ્ટિવલ હતો. તો ત્યારથી અભિનયભાઈ સાથે કોન્ટેક્ટ થયો. પછી એ વેલકમ જિંદગીમાં રોલ કરતા હતા અમે લોકો 102 માં. એટલે એ પછી ફ્રીક્વન્ટલી મળવાનું ને થતું હતું. તો એમના ધ્યાનમાં હતું, એમણે 102 માં જોયેલો, INT માં એમાં જોયેલો. તો એમનો ફોન આવ્યો મારી પર કે કેરેક્ટર છે, એક જ સીન છે પણ મજા આવે એવું છે, તને ખીલવા મળશે. મેં કીધું અરે હજી તો એવું છે નહીં કે હું ડિમાન્ડ કરું કે મને સેકન્ડ લીડ સિવાય નહીં ફાવે કે એવું. એમ રોલ છે ને વાંધો નહીં, તમને યોગ્ય લાગે કે હું ન્યાય આપી શકીશ તો પછી આપણે વિલ ડુ ઇટ એમ. અને એ વસ્તુ શરૂ કરી. ત્યાં રોલ હતો પંડિતજી કરીને એક કેરેક્ટર હતું. અચ્છા. કે જે દિવ્યાંગ ફોરેન જવાની પેલી વસ્તુ છે ને તો આલ્બમ લઈને આવે છે. યસ યસ યસ. બોલો શિકાગો, ડેટ્રોઇટ, LA ક્યાંનું જોઈએ છે, ક્યાંની છોકરી બતાવો. બરાબર. સો એ કેરેક્ટર એમાં કર્યું. અને પછી નવરી બજાર કરીને એક ફિલ્મ હતી જીતુભાઈની, જીતેન્દ્ર ઠક્કરની, એ કરી. અને પછી એક બહુ મોટો ગેપ આવી ગયો. ત્યારે ખાલી થિયેટર ચાલુ હતું. ડોન્ટ નો રીઝન્સ શું હતા, કે અમુક સાથે પર્સનલ ઇક્વેશન્સ ના બેસે, પ્લસ એક અફ્રન્ટ નેચર જે મારો પહેલેથી રહ્યો છે, જે કહી દેવાનું. કારણ કે હું ઓલવેઝ હંમેશા એવું બિલીવ કરતો આવ્યો છું કે જેટલા પણ છે ને ઇન્ડસ્ટ્રીના માણસો બધા મિત્રો છે. અને જો તમે તમારા મિત્રોનો પ્રોપર ગ્રોથ જોવા માંગો છો ને, અને તમારી ઇન્ડસ્ટ્રીનો બી, તો સાચી વસ્તુ મોઢે કહેવાનું રાખો. ખોટી પીઠ સાંભળશો ને તો એમાં બંધાઈ જશે. સાચી વાત છે. સો એ ઇક્વેશન્સમાં એ નહોતું સેટ થતું. અને પછી અચાનક જ ભગવાને એક ફેરીટેલની જેમ વાત કરાવડાવી. ભાવેશ ભાનુ કરીને એક મિત્ર છે, કાસ્ટિંગ ડિરેક્ટર, એસોસિએટ ડિરેક્ટર. એમણે મનીષભાઈને આની પહેલા ગાંધીયન કંપનીમાં એમની સાથે ડિરેક્શન ટીમમાં હતા એસોસિએટ ડિરેક્ટર તરીકે. તો હી સેટ કે મનીષભાઈ એક ફિલ્મ પ્લાન કરી રહ્યા છે અને એમાં એક કેરેક્ટર છે એમિનિયા, અને મેં તારું નામ રેકમેન્ડ કર્યું છે. પછી ઓલધો એવું થયું કે ડેટના ક્લેશના કારણે ભાવેશ વોઝ નોટ પાર્ટ ઓફ ધ શુભ યાત્રા, અને મનીષભાઈએ મને બોલાયો. એમાં જય ભટ્ટ એમની સાથે ડાયલોગ રાઇટિંગમાં હતા. તો મનીષભાઈ જયારે આ કેરેક્ટર માટેની વાત થતી હતી, હાર્દિકનું જે કેરેક્ટર હતું શુભ યાત્રામાં, કે આમાં શું લાગે છે, જયભાઈ કે હેમિન ઇઝ ગુડ ઓપ્શન. હા, કારણ કે જયભાઈ મેં એની પહેલા ક્યારે અમે લોકોએ બી સ્ક્રીન શેર નથી કરી કે જોડે કામ નથી કર્યું, પણ અમારું એક મિત્ર વર્તુળ છે, હેમાંગ છે, જયભાઈ છે, નીરવ પંચાલ એડિટર છે, અમે બધા સાથે બેસતા હોઈએ સત્સંગમાં. તો એ પર્સનલ બી મસ્તી ટીખળ ને બધું ચાલતું હોય તો એમને ખબર છે કે ભાઈ આનું એ બાબતે ટાઈમિંગ છે સાલાનું. એમાં સંદીપ કરીને જે હતો EPLP, સંદીપ અમારી સાથે 102 થી જોડાયેલો છે. તો 4 જગ્યાએથી એક જણનું નામ આવ્યું. એમ મનીષભાઈ કે તો પછી મારે મળવું પડશે. અને અમે મળ્યા ને ત્યારે જે વાર્તાનો બેકડ્રોપ છે એના રિગાર્ડિંગ અમારે અમુક ટોપિક પર ડિસ્કશન થયું, જે ઇલીગલી માઇગ્રેટ ટુ USA. એમાં મારા ફ્રેન્ડના એ લોકોના પણ અમુક કિસ્સા હતા કે એના મધર ફાધર બંને ઇલીગલી ત્યાં ગયા હતા, અને એક આ સ્ટ્રીટમાં એક જગ્યાએ જોબ કરે છે અને મધર આ સ્ટ્રીટ પર જોબ કરે છે. ફાધરની ડેથ થઈ ગઈ, એ 6 મહિનાથી બહાર નહોતા નીકળ્યા, અને એક દિવસે બહાર નીકળ્યા અને હિટ એન્ડ રનમાં હી પાસ્ડ અવે. એક સ્ટ્રીટના ડિસ્ટન્સ હોવા છતાં પણ એના મમ્મી એના પપ્પાનો ફેસ નહોતો જોઈ શક્યા. તો દેટ વોઝ સો મેની ઇમોશનલ આવા ઇન્સિડન્ટ્સ પર ડિસ્કશન થયું. મનીષભાઈ કે યાર, અને પછી અચાનક એવો ફોન આવ્યો કે યુ આર ડુઈંગ ધીસ ફિલ્મ. અને ભાવેશે મને એવું જ કીધું, મને કે જો તું પેમેન્ટનું ના જોતો, નવું આ તારા માટે કમબેક હશે, રોલ બહુ સારો છે, આમ છે તેમ છે. મેં કીધું ચોક કે કોઈ વાંધો નહીં. અને મનીષભાઈ સાથે બી પછી એક સરસ કેમિસ્ટ્રી સેટ થઈ ગઈ. અને ટેબલ ફર્યા પછી લોકોના પ્રતિસાદ મળ્યા, અને એ પછી ચૂપ પણ કરી મેં, બિલ્ડર બોયઝ કરી. પછી હવે ફ્રીક્વન્ટલી સરસ ચાલી રહ્યું છે. ઇવન હાહાકાર કરી, એમાં પણ એક મને એવી જ કહેવામાં આવ્યું કે એક જ સીન છે પણ મજા આવશે. મેં કીધું અલગ છે, ચલો કરીએ. અને એમાં જે સોનામાં સુગંધ ભળે એ પેલા બોર્ડ જે હતા એ પણ હા, એ થેન્ક્સ ટુ અવર ડિરેક્ટર એન્ડ આર્ટ ટીમ, કે એ પણ તોતડામાં. એટલે એમનું વિઝન હતું ડિરેક્ટર અને અમારા આર્ટ ડિરેક્ટર જે હતા પ્રોડક્શન ડિઝાઇનર અભિષેક ખરસાણી.
અને મને એકચ્યુઅલી બેઝિકલી મેં વાંચ્યું નહીં કે કોઈ જ વસ્તુ નહીં, મને ખાલી રોલની ખબર હતી, સ્ક્રિપ્ટ મને આપી હતી, એનું સ્ટડી કર્યું હતું થોડું કેરેક્ટરાઇઝેશન પર કે છે, પણ પછી પેલું ટિપિકલ સ્ટીરિયોટાઇપ તોતરા વાળું કેરેક્ટર નથી કરવું એમ. અને હું ત્યાં જસ્ટ પેલો અચકાઈને હા એ જે બની ગયું છે ને મોનોટોનસ એ નથી કરવું એમ. એક ફ્રેશનેસ અને એક બહુ સહજ લાગે ને એવું એમ. તો ત્યાં જઈને જોયું તો હું ને માઇકલ અમે બે જણા સખત હસ્યા રીડિંગ કરતા કરતા કે આટલી હદનો તોતરો હશે કે એના બોર્ડો લખાયું એવી રીતના લખાયું કે કાં તો લખવા વાળો માણસ એવો હશે કે આ જેવું બોલે ને એવું લખી કાઢો એમ. અને એ પછી ધેટ વોઝ ફન. યસ. અને એમાં શું છે કે ટીઝર અને ટ્રેલર બંનેમાં તમારું હતું. હા એ ડાયલોગ એટલે એ પણ એટ્રેક્ટ કરી ગયું. હા યસ યસ એ ઘટના. અને માઇકલ હેમાંગ મયંકની પહેલી ફિલ્મ પણ મયંક વોઝ સુપર. મયંકભાઈ તો મજા કરી ગઈ. યસ છવાઈ ગયા. તમે લખ્યું પણ છે ઘણું. હા હું તમારી પ્રોફાઇલમાંથી તો એ લખવાનું ક્યાંથી એક્ટિંગ કરતા સાથે કે જે પેલો ગેપ આવે એમાં તમે લખ્યું? એ ગેપ હતું ને ત્યારે ડિસિઝન લેવાયું. અચ્છા. એની પહેલા એવું થયું હતું કે વેલ ટ્રાવેલિંગ જેમ કે શોઝ હોય તો સુરતમાં સળંગ 15 દિવસ શો 102 ના. હવે જયેશ તો ત્યાં જ રહે છે, જયેશ મુરે સુરત જ રહેતો હતો એ વખતે. મુંબઈ હમણાં રિસન્ટલી શિફ્ટ થયો થોડાક વર્ષો પહેલા. તો સુરતમાં તમે આખો દિવસ શો તો રાતનો હોય, દિવસ દરમિયાનમાં શું ફરીને ચલો આપણે ફૂડ ટૂર કરી તો એક દિવસ, બરાબર, બીજું કંઈક આપણે આમ જોઈએ દરિયા કિનારે ડુમ્મસ આંટો મારી તો બી એક દિવસ, બાકીના 10 દિવસ શું કરો? તો એ દરમિયાનમાં અમે લોકો છે ને બ્રેઇનસ્ટોર્મિંગ ચાલુ કર્યું એમ નવું કે ડિસ્કસ કરીએ કંઈક ટોપિક ઉપર આ તે. અને એ વખતે પ્રેમ અમારી સાથે પ્રેમ ગઢવી, એટલે અમે 3 જ નટી શૂન્ય નાટક હતું એમ. અને અમે ટ્રાવેલ પણ બહુ સાથે કર્યું છે. તો એ વખતે પ્રેમભાઈ ઓલરેડી રાઇટર હતા, એમણે પહેલા વોઝ ઇન્ટુ કન્ટેન્ટ રાઇટિંગ, કોપી રાઇટિંગ. એટલે અમે લોકો જયારે આવ્યું ને તો નવા ટોપિક પર ડિસ્કશન કરીએ. અને એ વખતે એમ થતું હતું કે ડાયરીમાં નોટ ડાઉન કરીએ, કંઈક અલગ કેરેક્ટર મળ્યું, કોઈક અલગ પ્લોટ મળ્યો, અને થોડું લખવાનું સ્ટાર્ટ કર્યું હતું. એક પ્લે પણ અમે લોકોએ સાથે લખ્યું હતું, મેં, પ્રેમ અને જયેશે. અને પછી જે આ ગેપ આવ્યો ને ત્યારે ફેમિલીમાં ઘણા બધા લોકો હોય કે જ્યારે તમારે એક પિક હોય, લોકો તમને ઓળખતા હોય ને ત્યારે એમ કે હા જો યાર છે ને સરસ ઘર. અને એક જે ડાઉનફોલ આવે ને જો એમાં એવું કહે છે કે બેકઅપ તો હોવો જોઈએ બેટા. જો ફેમિલીનું બી વિચારવાનું, જે જોબ લઈ લે એ વસ્તુ હોય, પણ મને ફેમિલી સાઈડથી કોઈ દિવસ એવું રહ્યું નથી. અને એ વખતે મને એમ થયું કે મેં આ વસ્તુથી ડિટેચ તો નથી જ થવું મારે, રહીશ તો 100% આમાં રહીશ. બરાબર છે. સો આઈ થોટ કે લેટ્સ સ્ટાર્ટ રાઇટિંગ. અને સૌથી પહેલી શરૂઆત થઈ પોલમપોલ કરીને એક ફિલ્મ આવી હતી, એના ડાયલોગ્સ મેં અને પ્રેમે લખ્યા હતા સાથે. પછી દોડ પકડ કરીને એક ફિલ્મ હતી અમારી, જે હજી રિલીઝ નથી થઈ, અપકમિંગમાં છે, જેમાં ઓજસ, હું, પ્રેમભાઈ અને એક ઋષિક કરીને મિત્ર હતો, અમે 4 જણાએ લખી હતી. અને પછી ધીમે ધીમે લખવા વાળી જર્ની સ્ટાર્ટ થઈ. પછી એક તાગડધીના કરીને ફિલ્મ હતી માઇકલ સાથે, એનું બી પોસ્ટ પ્રોડક્શન ચાલી રહ્યું છે. પછી ચાંદલોમાં સ્ક્રિપ્ટ ડોક્ટરિંગ કર્યું મેં અને જયેશે. પ્લસ એક 20 અવર્સ કરીને એક ફિલ્મ છે મારી, જેનું પોસ્ટ ચાલી રહ્યું છે મૌલિક ચૌહાણ સાથે, એ લખી અને ડિરેક્ટ કરી. પછી હમણાં લઠ્ઠા સદન કરીને એક ફિલ્મ આવી, એ લખી. અત્યારે બીજી 2 કે 3 પિક્ચરો ચાલી રહી છે પાઇપલાઇન. બરાબર. તમે લઠ્ઠા સદનનું પણ ડાયરેક્શન કર્યું છે, તો એ અનુભવ કેવો રહ્યો? આમ તો તમે બીજી કે ત્રીજી મૂવી છે તમારી. હા, એટલે સેકન્ડ ફિલ્મ છે એકચ્યુઅલી. પહેલી ડિરેક્ટ કરવાની જે આવી એ ધેટ આઈ ડિરેક્ટેડ 20 અવર્સ. યસ. એમાં ઓલમોસ્ટ એનું VFX બાકી છે અને પોસ્ટ પ્રોડક્શન બાકી છે, અને નજીકના ફ્યુચરમાં એ પણ આવી જ જશે પબ્લિક સામે, લોકોને જોવા મળશે, માણવા મળશે. એમાં અમારા નિર્માતાનું નિધન થઈ ગયું, એમનું અવસાન થઈ ગયું છે. સો દેટ્સ વાય થોડી ખોડ પર છે. આ સેકન્ડ પ્રોજેક્ટ હતો જે રિલીઝ પહેલા થઈ ગઈ, એવું થયું. બટ એક્સપિરિયન્સ બહુ સરસ રહ્યો. એની મજા એટલા માટે હતી કે એ પહેલા જ્યારે થોટ આવ્યો ને, તો મારી અત્યાર સુધીની લખેલી ફિલ્મો અને હજી આવનારી જે 2 પાઇપલાઇનમાં છે જે લખી રહ્યા છીએ, આ એકમાત્ર સબ્જેક્ટ એવો છે, મને હંમેશાથી છે ને શીર્ષકમાં બહુ સમય લાગે છે કે વાર્તા લખાઈ જાય, એનું પોસ્ટ પ્રોડક્શન છે, જ્યાં સુધી એનાઉન્સમેન્ટ વાળું એક આમ કટ માહોલ ના હોય ને ત્યાં સુધી મને ટાઇટલ ક્લિક ના થાય. કારણ કે ઓલવેઝ આઈ પ્રિફર કે ટાઇટલ છે ને એ તમારી વાર્તાનું રિફ્લેક્શન બી હોવું જોઈએ, પ્લસ એક થોડુંક કેચી હોવું જોઈએ કે જે સરળતાથી લોકોની જીભે ચડી જાય, અને બોલચાલની ભાષાનું હોવું જોઈએ. આ વસ્તુ માટે હું અને જયેશ બંને
ઝઘડતા બી હોઈએ અને બ્રેઇનસ્ટોર્મ બી કરતા હોઈએ. આ એકમાત્ર સબ્જેક્ટ એવો હતો કે જેમાં મને શીર્ષક પહેલા મગજમાં હતું અચ્છા. કે બોયઝ હોસ્ટેલ ઉપર એક કંઈક કરીએ અને દેન આઈ ફિગર આઉટ કે વાતો આમ બધા કહેતા હોય ને કે આ તો બધા લઠ્ઠા ગેંગ છે, લઠ્ઠા ગેંગ છે. સો ઇઝ ઇટ કે લઠ્ઠા સદન. અને પછી એને એલાબોરેટિવલી એવી રીતે લખ્યું કે લક્ષ્મણદાસ ઠાકર સદન. અને સમય જતા જતા જે હોસ્ટેલમાં તો તમામ પ્રકારે કોલસાથી લક્ષ્મણમાંથી ખાલી લ રહી ગયો છે, ઠાકરની નીચે બીજો એક અડધો ઠા એડ કર્યો છે. સો એક પેલું ટાઈગરનું એવું કહેવાય ને કે એની ટેરેટરી પંજા મારીને દેખાડે, એમ આ લોકો ઘસરકા કરીને કે આ લઠ્ઠા એટલે અમારી જગ્યા છે. પણ દેટ વોઝ લવલી એક્સપિરિયન્સ. મારી પાસે હાર્દિક સાંગાણી હતા, કુલદીપ ગોર, મૌલિક હતો, મૌલિક નાયક, જય ભટ્ટ હતા, ઉજ્જવલ હતો, સલોની હતી, આજ સલોની. હવે હાર્દિકને હું ખાસા ટાઈમથી ઓળખું કારણ કે સેમ હી વોઝ ઓલ્સો ડુઇંગ થિયેટર ઇન મુંબઈ. મૌલિકને વર્ષોથી ઓળખું કારણ કે મૌલિક પણ પહેલા અહીંયા થિયેટર કરતો હતો. મૌલિક અને હેપી બહુ જ સારા મિત્રો, બહુ સારા વેલ વિશર. અને કુલદીપને હું થોડાક ટાઈમ પહેલા ઓજસ ને એ લોકોનું એક પ્લે ચાલતું હતું, આજે રોકડા ને ઉધાર કાલે, એ દરમિયાનમાં મળ્યા. પણ પેલું એક અમારી રાત્રિ સભાની બેઠકો હોય છે, એમાં બધા ભેગા થતા હોઈએ ને, તો એની સાથે બી બહુ ઓછા ટાઈમમાં ખબર પડી કે હા ભાઈ આપણે બહુ સિમિલારિટી વાળા વ્યક્તિઓ છે, કે ભાઈ તું મજાક કરે છે, હું તારો મજાક કરું છું, ખોટું નથી લાગતું, રાઈટ, તો આપણે ઇક્વેશન સેટ થશે એમ. રાઈટ. અને પછી એ લોકોને કાસ્ટ કર્યા અને સ્ટારકાસ્ટ વોઝ ટુ મચ સપોર્ટિવ. અને એમાં તમે કોઈ રોલ? હા, એક નાનકડી એન્ટ્રી કરી છે. કારણ કે એક પર્ટિક્યુલર કેરેક્ટર લખ્યું હતું તો એના 3 સીન્સ હતા. પણ પછી મને એમ થયું કે ના ના, એક સીન રાખો એ બરાબર છે, પાછળના સીન્સ કાઢી કાઢો, કારણ કે બે બાજુ બેલેન્સ નહીં થઈ શકે. આ બાજુ બી રહેવાનું ને ત્યાં એ અઘરું થઈ જશે, મેં કીધું. બરાબર છે. તો દેટ વોઝ અ ક્રુશિયલ મુમેન્ટ. તો એ મેં, અને હજી આજની તારીખમાં મારા પ્રોડ્યુસર્સ, મારા કો એક્ટર્સ બધા કહે છે અરે યાર પેલો કેમ ને એ સીનમાં મજા આવે ત્યાર. મેં કીધું એ ફરી ક્યારેક કરીશું, પણ આમાં ચાન્સ લેવા એવું નથી. બરાબર. તો થેન્ક્સ ટુ માય ટીમ એઝ વેલ, કે મને એ લોકોની સાઈડથી બહુ સપોર્ટ રહ્યો છે. અને હવે કઈ ડાયરેક્શન? ડાયરેક્શન તો તમે કીધું પોસ્ટ પ્રોડક્શનમાં છે. હા, એ 20 અવર્સ છે, એ પોસ્ટ પ્રોડક્શન નું ખાલી VFX અને ફાઇનલ મિક્સિંગ બાકી છે. 1-2 પ્રોજેક્ટ્સ પાઇપલાઇનમાં છે. હવે કમુરતા પૂરા થશે પછી આવશે. બરાબર છે. એટલે એ પણ કોમેડી જ છે? ના, એ થોડીક એક્શન થ્રિલર વાળા ઝોનમાં છે, અને એક છે સોશિયલ કોમેડી છે. અચ્છા. અને એક હમણાં ઓફિશિયલી મારે અનાઉન્સ કરવાનું નથી, એક પણ એક છે, મોટી અનાઉન્સમેન્ટ આવશે. છે. હા, અને બહુ જ નજીકના ટાઈમમાં, એટલે 2-3 મહિનામાં એક બહુ મોટી અનાઉન્સમેન્ટ આવશે, હોપફુલી. તમારા હવે અમુક રોલ્સ વિશે વાત કરીએ. મારે તમારી અમુક મૂવીઝ જોવાની બાકી છે, પણ જે મેં જોઈ છે એના પર વાત કરીએ. એક તો તમારો જે ગોટી સોડામાં એક જ્યોતિષીનો પેલા ટીચર, એક્ટિંગ કોચનો ગુરુનો છે. બીજો બિલ્ડર બોયઝમાં તમે શેખરભાઈ સાથે પંડિતજી છો, અને ત્રીજો ચૂપનો તમારો ઇન્સ્પેક્ટર. આપણે ગોટી સોડાથી ચાલુ કરીએ તો એ કેવી રીતના રોલ મળ્યો? કારણ કે એ પણ એટલો જ, એટલે મેં જે તમારામાં ઓબ્ઝર્વ કર્યું છે, અને એના વિશે પણ આપણે સવાલ પછી લાવીશું, કે કોમેડીમાં જે મહત્વનું છે, કે છે ને કે સિરિયસ બિઝનેસ. સિરિયસ બિઝનેસ એટલે છે કે જ્યાં તમે જે રીતના બોલો છો, તો જે પંચ લેન્ડ જે જગ્યાએ જે સમય થવો જોઈએ એ થાય તો જ એની મજા છે. અને તમારા જે કંઈ પણ મેં રોલ જોયા છે એમાં એ થાય છે, એટલે અમને હસવું આવે છે. તો એ તમારા રોલ વિશે વાત કરીએ. અને એમાં તો સંજયભાઈ સાથે, એટલે એક તરફ સંજયભાઈ હોય, પ્રેશર, તમે ભયંકર પ્રેશર. યસ. પાછું સુનિલભાઈ વિશ્રાણી, અને આખી ટીમ. યસ. અને એ પ્રોમિનન્ટ ટીમ છે. અને જે લોકો, એટલે એમાં ભાવિની બેન છે, પછી ભૂમિકા બેન છે, સુનિલભાઈ છે, એ બધા વચ્ચે પ્રાર્થી બેન છે. હા, તમારું પરફોર્મન્સ દેખાડો. ધેટ વોઝ એકચ્યુઅલી મજાની વસ્તુ એ હતી કે હું જ્યારે સ્ટાર્ટ કર્યું ને, સવારે લગભગ અચાનક જ 10-10:15 ની આસપાસ આઈ ગોટ અ કોલ કે આવું છે, અને સંજય સરની વેબ સિરીઝ છે ગોટી સોડા. એટલે અમારી પેલી લાઈફ સાયકલ છે ને, મને અત્યારે એવું છે કે નોબડી કેન જજ કે હું વર્લ્ડના કયા ટાઈમ ઝોન પ્રમાણે મારી લાઈફ સાયકલ સેટ થયેલી છે. તો નોર્મલી એવું છે કે 7-8 વાગે ઊંઘી જવું, પછી 10 વાગ્યામાં જાગીને ફરી પાછા કામે લાગી. કલાકની બી ઊંઘ હોય, 2 કલાકની હોય, પછી આમ 4-5 દિવસનું બધું ભેગું થાય ને, એટલે એક દિવસ સળંગ 8-10 કલાકની ઊંઘ થાય. તો
તો એ વખતે અચાનક જ એ થાક હતો 4-5 દિવસનો, અને હું ઘોડી ગઈ એમ તરત કે ફોન આવ્યો અને કે તમે અહીંયા આવી રીતે પાલડીમાં એક હોટલ છે, તમે ત્યાં આવી જાઓ ને, સરની જોડે થોડુંક રીડિંગ ને કરવાનું છે. મેં કીધું હે, કારણ કે 2011માં જ્યાં મુંબઈ ગયા હતા ત્યારે તો લાઈવ એમના પ્લેસ જોયા. એની પહેલા છગન મગન તારા છાપરે લગન ને બધા એમના પ્લે થી જ્યારે હું સ્કૂલ ટાઈમમાં હતો ત્યારે જોતા હતા. તો સિદ્ધાર્થ સર છે, સંજય સર છે, આપણા માટે એવું હોય કે યાર કે આમની જોડેથી બહુ બધું શીખવાનું છે, યાર યુનિવર્સિટી એમ. તો એ વખતે ફોન આવ્યો, હું મળવા ગયો. તો સરને એ યાદ હતું કે હા તું 102 માં રોલ કરતો હતો, મને ખ્યાલ છે કે સૌમ્ય સાથે તે પ્લે કર્યા છે. અને બીજી એક મજાની વસ્તુ એ હતી, ભલે અમારો સ્ક્રીન ટાઈમ જોડે નહોતો, પણ હી વોઝ ઇન કમઠાણ એઝ વેલ. કમઠાણમાં પણ એમનો ટ્રેક અલગ હતો, અમારો ટ્રેક અલગ હતો. તો કે કમઠાણમાં બી હતો, અભિષેક સાથે બી વાત થઈ, 4-5 જગ્યાએથી વખાણ સાંભળ્યા છે. 102 તો મેં જોયેલું જ છે. આ થોડુંક છે ને અલગ ફોર્મેટ છે, આપણે થોડુંક મજા કરીએ ને તો પણ. મેં કહું હા સર પ્લીઝ. અને આ તો આપણો બિઝનેસ એવો છે સર કે હું 85 વર્ષનો થઈશ તો બી સ્ટુડન્ટ જ રહીશ, કંઈક ને કંઈક તો શીખવાનું જ છે. બરાબર છે. અને પછી મને કે સૂજે ને તો તું બી કહેજે, આપણે થોડું કંઈક ઇમ્પ્રોવાઇઝ બી કરવું હોય ને તો વાંધો નથી આમ. અને અગેન એમાં બી ચેલેન્જિંગ વસ્તુ એ હતી કે મને એક ચશ્માની ફ્રેમ આપી હતી. હા, એકમાં એક અલગ આકાર, એકમાં અલગ આકાર. હવે એમાં પર્ટિક્યુલર નંબર વાળી ફ્રેમ સેટ કરાવીને બહુ અઘરી, અને મને 6.5 નંબર છે, તો એટલે આ કાઢો ને એટલે હું પાર્શલી બ્લાઇન્ડ થઈ જઉં એમ. અને એમાં પછી પેલી કેપ ને આખું, એટલે ડાયલોગ્સ યાદ કર્યા ને એટલે મને એનું ટેન્શન છોડી દે. આ છે ને આપણી ઇન્ડસ્ટ્રીમાં તો બહુ બધા આવા જોયા હશે, એટલે બહુ સહજ આવી જશે કે ફેંકવાની વાત કઈ રીતની હોય. એટલે તું એ પર્ટિક્યુલર પ્રિસાઇઝ ડાયલોગ ના જોઈશ કે હા જે ટાઈમિંગ પર ગીવ એન્ડ ટેક વાળા પંચ છે ને એ લાઈન તું ખાલી સ્ટડી કરી કાઢ, બાકીનું તું તારી રીતે ભરી લઈશ ને તો ચાલશે. અને દરેક સીનમાં મારી સાથે રીડિંગ કરે, ગીવ એન્ડ ટેક રિએક્શન્સ ની બધી નાની નાની મુવમેન્ટ, પર્ટિક્યુલર અમુક જગ્યાએ એમણે ઇમ્પ્રોવાઇઝ કરાવડાવ્યું સજેસ્ટ કરીને. તો બહુ સરસ એક્સપિરિયન્સ રહ્યો મારો. મને ડબિંગ કર્યું ને ત્યારે એમણે કીધું કે મસ્ત એપિસોડ નીકળ્યો છે, બહુ મજા આવશે. અને પછી જ્યારે સેમર ઉપર આવ્યો ત્યારે બહુ બધા વખાણ્યો. અમે તો બધી સીઝન જોઈ છે, એટલે આમાં પણ એટલે તમે એટલે તમારી એન્ટ્રી જે રીતના થાય છે, રિક્ષામાં તું આપી દે કે સર પૈસા માંગે છે, આ તો આપી દે. એટલે પેલા બે માણસો બી સાથે લઈને ચાલી રહ્યો છે કે ભલે ખાવાના બી ફાંફા હશે, વાંધો નથી, પણ કે હા હું બહુ મોટો ડિરેક્ટર છું ને, મારા 2 આસિસ્ટન્ટ છે જે મારી જોડે જ હોય છે. બરાબર છે. ત્યાર પછી આપણે વાત કરીએ બિલ્ડર બોયઝ. શેખરભાઈ અગેન હ્યુજ પર્સનાલિટી, એટલે એમની સાથે જો કે તમારો એમાં પણ સેકન્ડ ટાઈપનું હતું, એમની છાયામાં રહેવાનું, પણ એ પણ એક અનુભવ, એક્સપિરિયન્સ છે. શેખર સરની સાથે એટલે અમારા બધા માટે શેષુ જ છે, એમનું હુલામણું નામ છે. અને પ્રેમથી અને નિખાલસ રહેવા વાળી વ્યક્તિ, જે પોઝિટિવિટી, ફ્લોર પર મસ્તી બી કરે, સાયલેન્ટ બી થઈ જાય, તમને ક્યાંક ફસાઈ બી દે ફ્લોર પર, એમ કંઈક કમેન્ટ પાસ કરે એટલે તમારાથી હસવાનું કંટ્રોલ ના થાય, એકદમ આમ ગંભીર ફેસ કરીને બેઠા હોય. સો એ પણ થિયેટર કરતા હતા પહેલા. એમણે સંજયભાઈના જ એક પ્લેમાં મેં એમને જોયા હતા, પ્લેનું નામ ભૂલી ગયો, પણ એ કેરેક્ટર સખત નોટિસ થયું હતું કે બધું જ શરૂઆત હથી કરે, હાવ હોબો હે. અને એ શરૂઆતમાં જોયું, પછી FIR માં એમના 18 એપિસોડ જોયા હતા. અને પછી પહેલી વાર એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો નવરી બજારમાં, ત્યારે મજા આવી. પછી અમે દોડ પકડ કરતા હતા, એમાં ઓજસના ફાધરનો રોલ કરતા હતા. એ ટ્રેકમાં હું હતો નહીં, તો અને એ અમે જ્યારે ફિલ્મ શૂટ કરી તો 45 દિવસ સળંગ શૂટ કરી હતી, 43 નાઇટ શૂટ કરી હતી અમે લોકોએ. તો એક દિવસનો બ્રેક હતો વચ્ચે. તો મેં કીધું આજે ફૈઝલભાઈએ ડિરેક્ટ કરી હતી, ફૈઝલભાઈ આજે યાર હું આરામ કરું છું. હા વાંધો નહીં, તમારો સીન છે જ નહીં, આમ બી કઈ વાંધો નહીં. હું સારું, હું નીકળી ગયો. અને જે દિવસે શાંતિથી એમ નક્કી કર્યું કે આજે ફેમિલી જોડે આપણે ડિનર કરવા જઈએ, અને હજી તો રેસ્ટોરન્ટ પર જઈ રહ્યા છે ને ત્યાં સુધી મારી પર ત્યાંથી ફોન, ફૈઝલભાઈનો ફોન આવે, સંદીપનો ફોન આવે, કરે યાર શેષુ બોલાવે છે કે હેમીન નહીં આવે ને ત્યાં સુધી હું શોર્ટ નહીં આપું. મેં કીધું પણ મારું આજે છે, પર કે મળવા બોલાવે છે કે આગ્રહ કરીને, તો એટલીસ્ટ આવીને હાજરી તો આપતો જા. કે એમણે ત્યાં સીન શૂટ થઈ ગયો હતો, ખાલી મારી ફિરકી લેવા માટે, મને મળવા માટે કે ટીખળ કરીએ, 10 મિનિટ બેસ, ચા પીએ આપણે. અને પછી કટ્ટુ સીધા અમે આમાં બિલ્ડર બોયઝમાં ભેગા થયા. એટલે એમની સાથે પણ બહુ અદ્ભુત એક્સપિરિયન્સ. એમનો રોલ જે છે, મેં મારા રિવ્યુમાં કીધું પણ કે એક આમ કનિંગ શટ હોય ને એ પ્રકારનું, શાતિર એકદમ. હા,
એટલે એ એક નવા પ્રકારનો વિલન અલગ અત્યાર ગુજરાતી સુધી કરી movie એમણે, માટે. હા, 100%. Yes. એટલે એ અને બહુ એ શેડ પણ એમણે બહુ જ Yes, સરસ yes. નિભાવ્યો છે. અને એ વધુ ને વધુ એવા રોલમાં જોઈએ ને આપણને તો મજા આવશે. મજા આવશે. આ ડાયમેન્શન એક્સપ્લોર થાય ને તો બહુ મજા આવશે. Yes. એટલે આઈ ડોન્ટ નો હવે સિક્વલની હા, જાહેરાત તો થઈ એનાઉન્સ છે, કર્યું છે, announce એમાં એ કર્યું છે. હોય તો તો મજા આવશે. સોને પે સુહાગા 100%. અને હવે જે મને સૌથી તમારો રોલ ગમ્યો છે એ ચૂપમાં. અરે એમાં એક ગભરાતા ડરતા તેમ છતાં ઇન્વેસ્ટિગેટ કરતા ઇન્સ્પેક્ટર, એમાં પણ હિતેન કુમાર પાછો, એટલે એક એક લેવલ આપણે બધા ઉપર ચેલેન્જીસ આવતા જાય છે. યસ. અને એમાં એક ડાયલોગ છે, હું વિનંતી કરીશ કે તમે બોલજો એ રીતના કે જે ભોયરામાં અહીંયા તો ભોયરું છે હા. એટલે તમે પેલા કહો કે નાખી દો એને, પૂરી દો અંદર. તો અરે એ ભોયરું છે. હા, હા, પૂરી દો એને કહ્યું ને. હા. કે સર્ચિંગ ચાલે ને પેલો મગન છે મારી સાથે. હા. અરે સર અહીંયા તો ભોયરું છે. હા, પૂરી દો એને. અરે સર ભોયરું છે. હે હા, તો જોવું પડશે. પ્લસ હેમાંગભાઈ જ્યારે આવે છે પોલીસ સ્ટેશનમાં ત્યારે જે હપ્તો આવે તમારા દોડી. હા, એટલે બહુ જ સરસ રીતના, એટલે એ એ વર્ડ પ્લે આખું એક Yes, સિક્વન્સ yes, થઈ છે yes. કે અચ્છા તો હા. પછી પેલી મરી ગઈ છે. પ્લસ જ્યારે તમે એમનું ઘરનું સર્ચ કરવા જાઓ છો હિતેન હિતેનભાઈ, સરના ઘરનું. ત્યારે પણ એ જે રીતના તમારી સાથે વર્તન કે તમે એમનાથી ડરો છો ડર. ને જવાની ઉતાવળ કરો છો પાછા, પણ પેલા ચાલો એમ નથી હવાલદાર છે કરવું. એ તમને એ રોકે. ફોર્સ કરી રહ્યા છે કે ના સર અહીંયા સર, કંઈક એવિડન્સ હશે જ. અને એમાં પણ એમનું ભાઈ છે કે સર એ જે રીતના બોલે છે સુર. વારે વારે, તો સર હા, પાણી પીવું છે. એક જ સુરમાં. મારે પીવું તું ને પણ યાર. છેલ્લે ફ્રીજ શોધવા માટે બી જાય છે એમ. યસ યસ. અને પછી કે ચલો સર, અરે પણ મારે પીવું તું પાણી યાર, તું એવી રીતના જાતે નક્કી ના આ કરી દે. આખો અનુભવ, કારણ કે આ મેં જોયેલો તમારો બહુ એક્સટેન્ડેડ હા, છે, explain. તો એ વાત કરી. નિશિતભાઈ પણ અહીંયા આવી ચૂક્યા છે, Correct, ઋષિભાઈ correct. બંને. અગેન નિશિતભાઈ એ પણ મને થિયેટરના ટાઈમથી ઓળખે છે. પોસિબલી એવું છે કે અમે એક પણ નાટક સાથે નથી કર્યું, પણ મજા એ અમારા નાટકમાં હોય, અમે એમનું નાટક જોવા જઈએ, એક્સચેન્જ ઓફ યસ થોટ્સ. યસ યસ. અને એમાં બી અગેન કાસ્ટિંગ ભાવેશ ભાનુએ કર્યું છે. તો ભાવેશનો મારી પર ફોન આવ્યો, મને કે ફિલ્મ જે નિશિત કરી રહ્યો છે તો એમાં એક આવું કેરેક્ટર છે. હું કહું સી જો હું પર્ટિક્યુલર 3-4 વ્યક્તિઓ એવા છે ને કે હું ત્યાં એવું નહીં પૂછું કે રોલ કેવો છે, પછી કેટલા દિવસનું શૂટ છે, કે એનો સ્ક્રીન ટાઈમ કેટલો છે. મેં કીધું તને ખબર છે કે હું કરી શકીશ કે નહીં, કે આમાં કેટલું રેડી શકીશ. નિશિતભાઈ બી એટલી જ સારી રીતે ઓળખે છે. મેં કીધું તો એ તમને એવું લાગે છે તો શું કે પછી કમર્શિયલનું ડિસ્કશન છે ને એની પર બેસીશું. મેં કીધું પણ પહેલા તમને રોલનું એવું લાગે છે તો કરી કાઢીશું એમ. અને કાસ્ટિંગ થયું, શૂટ સ્ટાર્ટ થવાનું હતું, નાઇટ શૂટ મોટા ભાગનું નાઇટ હતું. અને પહેલો મારો શોટ કયો હતો કે જ્યારે હેમાંગ ને 3 જણા અંદર સંતાઈ ગયા છે અને અમે રાત્રે પેલું ટોર્ચથી શોધાય ને પેલા કોન્સ્ટેબલની ભૂલમાં ગોળી છૂટી જાય છે. એ જે વોચમેન ઓડિયો સિક્વન્સ સૌથી પહેલો સીન, શૂટિંગનો સૌથી પહેલો સીન બી એ જ હતો મારા શેડ્યુલનો. અને એ દિવાળીનો ટાઈમ શૂટ સ્ટાર્ટ થવાનો, અને મને 2 દિવસ પહેલા મારી થોડીક તબિયતમાં ફેરફારો સ્ટાર્ટ થયા, અને એ ટાઈમે કોઈ ડોક્ટર અવેલેબલ નહીં, બધા બહારગામ જતા રહ્યા હતા. અમારા એક બહુ જ જૂના ફેમિલી ડોક્ટરને મારા કાકાને કીને તપાસ કરી કે એ છે કે એ બી બહારગામ છે, જોઈ લો એમ. કે ના અહીંયા જે, અને એમાં બી નસીબ એવા હતા કે એમના ફાધર ઇન લો એક્સપાયર થઈ ગયા એટલે સૂતકના કારણે નહોતા જઈ શક્યા, બાકી તો એ બી ઉપડી જવાના હતા ટ્રીપ પર. તેમને તાત્કાલિક ઘરે બોલાયા, તો એ ઘરે આવ્યા ને એટલે કાલે સોનોગ્રાફી કરાવવી પડશે. એટલે શું થયું? મને કે આંતરડા અને જઠરમાં તો સોજો લાગે જ છે, પેનક્રિયાસનું જોવું પડશે. અને કે છે સોજો છે, એટલે બહુ લાંબી બીમારી આવી શકે એમ છે. મેં કહું સર એવું ના કહો, મારે 3 દિવસ પછી શૂટિંગ ચાલુ થાય છે. મને કે જો હું અત્યારે 15 મિનિટમાં તને એક હાઈડોઝ આપીને અડધો કલાકમાં રમતો કરી દઈશ. તું નાલાયક છો, તને નાનપણથી ઓળખું ને, તું જપીશ નહીં, કે તું આજથી જ પાછા રાતે ઉજાગરા બી ચાલુ કરીશ ને, ભાઈબંધોને મળવા જઈશ ને, પાછો ચા બી પીશ ને, ખાવાનું તારું ઠેકાણું નહીં, ઊંઘનું ઠેકાણું નહીં. એવું નથી, ગમે તે કરો, મને શૂટ પહેલા મને બેઠો કરી દો યાર, ગમે તેમ કરીને. મને કે તને 3 દિવસની દવા આપું છું, એ 3 દિવસનો કોર્સ કમ્પ્લીટ કર. કાલે આપણે સોનોગ્રાફી કરાવીને ચેક કરી લઈએ છીએ કે ખાલી આંતરડા અને જઠરમાં જ છે કે બીજી કોઈ વસ્તુમાં બી તકલીફ છે એમ. હા સર, પણ પ્લીઝ મને જોઈ આપજો, થઈ જઈશ બેઠો, ચિંતા ના કરીશ તું. સારું. એવી સોનોગ્રાફી કરાવી અને ભગવાનની દયાથી ખાલી આંતરડા અને જઠર પર જ સોજો હતો, બીજે ક્યાંય નહોતો. એ દવા સ્ટાર્ટ કરી અને હું ગયો ફ્લોર પર, અને હિતેન સર સાથેની મારી પહેલી મુલાકાત હતી ને, નાસુરનું મુહૂર્ત હતું. ઓકે. અને એ ત્યાં પેલા મનોજભાઈને મળવા આવ્યા હતા, મનોજ આહિરને. તો
તો એટ ધેટ ટાઈમ મનોજભાઈ ઇન્ટ્રોડક્શન કરાવ્યું કે સર આ હેમિન છે શુભયાત્રા. મને કે દોસ્ત તારું ટાઈમિંગ બહુ અદ્ભુત છે. મેં શુભયાત્રાનું ટ્રેલર જોયું હતું ને ત્યારથી મને મગજમાં છપાઈ ગયું હતું કે આ સાલા એટલે હું એકલો નથી કહેતો, હિતેનભાઈ પણ કે છે વેરી ગ્લેડ ટુ હિયર ધેટ એમ. એટલે એ વખતે અમે પહેલી વાર મળ્યા અને પછી મનોજભાઈ એવી રીતના ઇન્ટ્રોડ્યુસ કર્યું કે લખે છે પણ બહુ સરસ હું સર આમ તેમ કે હા તો દોસ્ત આપણે જલ્દી મળીએ અને પછી કટ્ટુ સીધું ચૂપમાં અમે સાથે મળ્યા. એટલે સર કે શું થયું, ઇઝ એવરીથિંગ ઓલ રાઈટ બેટા એમ તેમ. એટલે મેં સર આવો પ્રોબ્લેમ છે. અને એ વખતે ખરેખર વીકનેસ બી એટલી હતી, ચાલવામાં તકલીફ પડતી હતી. તો એમણે જેવો શોટ લાગવાનો હતો ને તો એમણે નિશિતભાઈને રિક્વેસ્ટ કરી કે અઘરું લાગે છે મને કે આ છોકરો પટકાય નહીં, કામ કરીને આ પાછળ શિફ્ટ કરી દે ને. એવું તો આજનો દિવસ સાંભળી એક દિવસનો મને બ્રેક મળે તો પછી મારા 3 દિવસનો ગેપ હતો જ, તો કે એટલો રેસ્ટ મળી જશે ને પછી આ એક તો લેટર ઓન શિફ્ટ કરી દે. પણ પછી એ લોકેશનની બી લિમિટેશન્સ હતી, એ પછી હાથમાં આવે એવું નહોતું. અને આ બાજુ બહાર શિફ્ટ થઈ ગયા પછી પાછું ત્યાં જવું અઘરું હતું આખો યુનિટને લઈને. એટલે નિશિતભાઈ કે હા સર હું લેટ્સ મી થિંક, હું કંઈક મને ટાઈમ આપો ને અડધો કલાક હું કંઈક વિચારીને કહું તમને. નિશિતભાઈ પાકું થશે, તમે ઓર્ડર તો આપો થઈ જશે. એટલું તો નટરાજની કૃપા છે આપણી પર કે રંગ અહીંયા એકવાર મેકઅપ ચડી ગયો ને પછી તો પ્રભુ છે જ આપણામાં. અને જે પહેલો ડાયલોગ બોલાયો અને પહેલો શોટ ઓકે થયો ને પછી હિતેન સર આયા. મને કે દોસ્ત મને છેક સુધી ટેન્શન હતું દીકરા કે તું તને તકલીફ નહીં પડે ને, પણ તે જે એક્શન સાથે જે સૂર બદલ્યો છે ને મારામાં કોન્ફિડન્સ આવી ગયો કે યાર હવે તો આ પૂરું જ કરશે શેડ્યુલ એમ. અને અઢળક પ્રેમાળ સીન પર ડિસ્કશન કરે, ઘણી બધી વસ્તુ એમની જોડે શીખવા મળે. હેમાંગ ના સાથે મસ્તી એક અલગ પ્રકારની ચાલે, તોફાન આકાશ બધા સાથે. એમાં જે ડિસ્ટિંક્શન હતું ને તમારા, એટલે તમે બંનેના રોલ કોમેડી પણ એમનો એક અલગ જ ટ્રેક હતો અને તમારો પણ એક અલગ, એટલે એ બેલેન્સ. અને જ્યારે પછી જે મેં પર્ટિક્યુલર સીન બે ભેગા થાય છે એટલે પછી કેવી મજા આવે. તોફાન હતું. અનફોર્ચ્યુનેટલી એ ચાલી નહીં, એના વિશે પણ ચર્ચા અમે કરી ચૂક્યા છીએ નિશિતભાઈ સાથે. પણ હવે કદાચ રી રિલીઝની વાત તો વિચારતા હતા ફેબ્રુઆરીમાં જોઈએ થાય, નહીતર ઓટીટી પર તો એ ધૂમ મચાવશે કારણ કે બેલેન્સ્ડ ફિલ્મ છે. બેલેન્સ અને મેસેજ છે, મેસેજ બહુ અને બહુ રિસન્ટ મેસેજ છે. યસ. અને હું કાયમ એટલે મારો તો પર્સનલ એવો અનુભવ પણ છે કે તકલીફમાં હો ત્યારે ફેમિલી સાથે વાત શેર કરો. અને હું મારો સન છે એને પણ આ મૂવી જોતા જોતા મેં કીધું જો આ મેસેજ તારે આખો જિંદગી લાઈફ યાદ રાખો. કરેક્ટ. કારણ કે તમને બીજું બહારનું કોઈ વ્યક્તિ હેરાન નહીં કરી શકે, તમને મદદ બી નહીં કરી શકે કશું. અને પેલું ઘરે નહીં કોને તો બ્લેકમેલ કરી શકશે કોઈ. યસ. એના કરતા તમે જ તમારા પેરેન્ટ્સની સાથે ફેમિલી સાથે ખાસ કરીને જ્યારે તમે સાચા છો ત્યારે તો કહેવું જ જોઈએ 110%. અને હું તો એવું બિલીવ કરું સર કે ખોટા હોય ને તોય કહી દેવું, કારણ કે એમને રસ્તો ખબર પડે. અને એટલે જે પાપનો બોજ છે ને એ ઓછો થઈ જશે. કરેક્ટ. એટલે બહુ જ સુંદર મેસેજ. મને એના પરથી એક ઘટના યાદ આવી. હું નાનો હતો ને અમે સિટીમાં રહેતા હતા ધનસુધારની પોળમાં. મારા દાદી એ વખતે કાંકરિયામાં આબાદ ડેરી હતી પહેલા, એનું કેન્દ્ર ચલાવતા હતા. પેલું સ્ટેડિયમ થઈ ગયું. તો એ છે ને એનું કેન્દ્ર ચલાવતા હતા. એટલે ત્યાંથી સવારમાં કેન આવે અમારા ત્યાં પોળમાં, અને આખી ધનસુધારની પોળમાં મારા ફાધરને એ રીતે બી ઓળખે એમ કે આ દૂધવાળા. કારણ કે આખી પોળમાં એક જ કેન્દ્ર હતું. એટલે ધનસુધારની પોળ તો કેટલી મોટી છે, બધા ત્યાં જ આવતા હતા. સૌથી મોટી આઈ થિંક પાર્થિવ પટેલ પણ યસ ભોટિયો પોળનું હોલામણું નામ એનું. અજય અંકલ ને પપ્પા વોઝ ઓલસો વેરી ગુડ ફ્રેન્ડ. બરાબર. તો એ વખતે છે ને પેલા એલ્યુમિનિયમના તાર આવે એને પેલા બાંધવા માટેના, એ પડ્યું હોય ને પછી એક આટલું અમારા ઘરે છે ને ચોરસ પ્લાસ્ટિકનું બોક્સ રહેતું હતું કે જેની અંદર આ લોકો પેલું મૂકી રાખતા હતા એલ્યુમિનિયમના પેલા તાર અને કોઇન્સ ને બધું. અને મમ્મી પપ્પા બંને જોબ કરતા હતા. એક દિવસ બધા ભાઈબંધો છે ને નવું એ વખતે કિસ્મી બાઈટ આવી હતી પેલી 50 પૈસાની આવતી હતી મોટી વાળી. તો ગ્રુપમાં બધા કે આજે ખાવા જઈએ ને આમ તેમ. યાર તો પેલું ઘરે પડ્યા હોય છે સિક્કા એમાંથી લઈ લે. તો પહેલી વાર એવું થયું કે હાઈટ પર હતો, હું લેવા ગયો ને મને તાર વાગ્યો. એ મેં કહ્યું આ કુદરતી સંકેત છે, આપણે ખોટું કરવા ગયા ને. કઈ વાંધો નહીં. સાંજે મમ્મી પપ્પા આયા, 8 વાગે મારા ભાઈબંધોનું ટોળું આવ્યું. આપણે જવાનું છે ને? ના આવીને અંકલ એમીન તો પૈસા ચોરવા ગયો હતા ચોકલેટ લેવા માટે. પપ્પા કે એ ચોરવા નતો ગયો, અમે જ કહી રાખ્યું છે કઈ બી ઇમરજન્સી હોય ને તો લઈ લે.
કારણ કે મેં જેવું સાંજે લોકો આયા ને મેં કન્ફેસ કરી કહી દીધું દીધું. હા, કે પપ્પા હું આવું કરવા ગયો ને જો ભગવાને મને સજા આપી. કે બેટા એવું નથી, ઇમરજન્સીમાં જરૂર હતું એટલા માટે તો રાખ્યું છે એ વસ્તુ કે અમે લોકો જોબ પર હોઈએ ને હા, તારે કઈ બરાબર બી છે. લાવું કરવાનું હા. થયું તો એટલે ત્યારથી મારા મગજમાં એ વસ્તુ સેટ થઈ ગઈ છે કે કંઈ બી હોય ને એ લોકોને તો સૌથી પહેલા કહી દેવા. બરાબર. ને આ વખતે તમારી ઉંમર તે વખતે કેટલી હશે? લગભગ હોય 5-6 વર્ષ? હા 5-6 વર્ષનો. બરાબર છે. પણ મને એ વસ્તુ બહુ જ મજા આવી છે. મારું yes. ચાઇલ્ડહુડ બહુ જ સરસ રહ્યું છે એ બાબતે કે હું કોઈ પણ વસ્તુ મારા પપ્પા જોડે નિખાલસતાથી શેર કરતો હતો. ઇવન મારા મમ્મી પપ્પા એ હદ સુધી હતા કે હું કોલેજમાં જ્યારે હતો ને તો દેર આર સો મેની ફિમેલ ફ્રેન્ડ્સ એઝ વેલ મારી. તો મારા માટે હું એ બાબતે બહુ જ પેલો પોઝેસિવ હતો કે કોઈ છોકરી સાથે આપણું નામ ના ચકવું જોઈએ યાર. કે આપણા માટે નહીં પણ એની ઇમેજ માટે થઈને એમ. તો જે નિકટની મિત્ર હોય ને અને બહાર એમ ખબર પડે કે અચ્છા અહીંયા વાત થાય છે મારા ભાઈ, અહીંયા વાત થાય છે, ઓકે. એટલે રક્ષાબંધન આવે ને એટલે એ જાહેરમાં એસેમ્બલીમાં જ રાખડી બંધાવવાની અને પછી માઇક પર એનાઉન્સમેન્ટ કે મારી બેન છે. હવે મેં કઈ બી સાંભળ્યું ને તો પછી જે બી કોન્સિક્વન્સીસ થાય એના માટે આઈ એમ નોટ રિસ્પોન્સિબલ. પછી એમાં કઈ આગળ વધાયું કે લગ્ન તો થઈ ગયા હા, હતા એ જ કહું પછી પણ એના માટે બી મમ્મી પપ્પા બહુ જ સામે ટ્રોલ પણ કરતા. થાકી જાય ને કે કેટલાને બેન બનાવશો. હા, એ જ એમની ફરિયાદ જ એ હતી. ઇવન જ્યારે 102 વખતે અમે મુંબઈ શિફ્ટ થતા હતા ને તો સોમેશ્વર આગળ એ લોકોએ ચર્ચા કરી આવી રીતે. અમે ઘરે બેઠા હતા ને અને સોમેશ્વર લોકોનો નિયમ કે ઘરે આવવાનું આંટીને કે દાળવડા બનાવે. મેચ જોતો હતો દાળવડા ખાઈશું એમ અને પત્તા રમીશું બધા ત્યાં પેલું મિંડી કોટ ને એવું બધું. હા, તો બેઠા હતા અને પછી મમ્મી ને પપ્પા હું શાંતિથી બેઠો છું ને હવે ઈશારા થયા એટલે મેં કીધું આ શું ચાલી રહ્યું છે આ બે જણના મગજમાં. અને એ લોકોએ સરાક લઈને પેપર ખોલ્યું સર સામે કે સર એક રિક્વેસ્ટ છે કે હા બોલો ને તમે કોઈ ચિંતા ના કરો, આ બધા અમે ઘરના જ છીએ ને ઘરની જેમ જ કે એ બધું મને ટેન્શન જ નથી કે એટલીસ્ટ મુંબઈ જાય ને એને કહ્યું રાખડીઓનો ધંધો બંધ કરે ત્યાંથી કે. અને એ લોકો ગયા ને પછી આઈ વોઝ સો એમ્બેરેસ્ડ. મારા ડિરેક્ટર છે મમ્મી એ પાછું સૌમ્ય જોશી. મારો પહેલો પ્રોજેક્ટ અને મુંબઈમાં તમે આવી રીતે કે એમાં શું છે અમારી જોડે આટલા ફેમિલિયર રહે છે તો અમે કહી શકીએ ને એટલું તો હકથી. અને અમુક સંજોગો વસાત લખાયું એવું હોય કે મારી જે વાઈફ છે અમારા મેરેજ થયા ત્યારે મારા ફાધર વોઝ નોટ અલાઇવ. જે હોત તો એમને વધારે મજા આવે. તો એમનો સપોર્ટ ઓલવેઝ રહ્યો. કારણ કે તમે કીધું તમે ક્યારે સુવો છો એ તમને ખબર નથી. એનું કારણ એ છે કે મારી વાઈફ પણ સેમ ફિલ્ડથી બિલોંગ કરે છે. અચ્છા, એ શું કરે છે? શી ઇઝ ઓલ્સો ઇન્ટુ એક્ટિંગ, એન્કરિંગ એન્ડ ઓલ ધીસ. અચ્છા અચ્છા. તો શું એમની ઓળખાણ આપો? નિધિ ઉપાધ્યાય. ઓકે. એટલે સોશિયલ મીડિયા પર એનું નામ સ્વીટી ઉપાધ્યાય છે. અચ્છા. શી વોઝ ઓલ્સો ઇન કસુંબો અને દુકાન કરીને એક ફિલ્મ આવી હતી એમાં પણ હતી. ગોટી સોડામાં જે મારી ફિમેલ આસિસ્ટન્ટ પાત્રમાં હતી. ઓકે ઓકે ઓકે, હવે બરાબર છે. હવે તમને થોડાક ફિક્સમાં મૂકીએ 2-3 સવાલો. પ્લીઝ. તમને ગમતા, મેં તો કીધું તમારું કોમિક ટાઈમિંગ સરસ છે એટલે તમે ઓબ્ઝર્વ, તમને ગમતા 2 ગુજરાતી મૂવીઝના કોમેડિયન કોણ? કોમિક એક્ટર્સમાં કોમિક એક્ટર્સ. સિદ્ધાર્થ સર ને સંજય સર. અચ્છા. કારણ કે દે આર યુનિવર્સિટીઝ એમ. કારણ કે મારું ઓડિશન જ્યારે થયું ને 102 નોટ આઉટ નાટક માટે ત્યારે હું સૌમ્ય સરની સામે મેં મારા આઈએનટી ને 1-2 મોનોલોગ્સ પરફોર્મ કર્યા. તો હું શાંતિથી આમને આમ જોઈ રહ્યા હતા, આમને આમ જોઈ રહ્યા હતા અને મને મનમાં એવું કારણ કે મારા આ સાઈડની દુનિયા મેં જોઈ જ નહોતી કોઈ દિવસ. મારા માટે કોલેજ કોમ્પિટિશન, આઈએનટી, યુથ ફેસ્ટિવલ એ જ હતું એમ. કમર્શિયલ આસ્પેક્ટ મેં એવી રીતે નહોતો જોયો. હા, પ્રીત પીવુને કર્યું હતું મેં પણ આવું નહીં એમ મુંબઈ વાળું કમર્શિયલ લેવલ આવું હશે. મને કે અહીંયા તો હા સર સિદ્ધાર્થબેન ફોલો કરે છે? ના સર મેં તો એમનું એક જ નાટક જોયું છે. કયું? લગે રહો ગુજ્જુભાઈ. કેટલી વાર જોયું છે? મેં કીધું સર 70-80 વાર તો મિનિમમ જોયું. હા, એ છાંટ દેખાઈ એટલે પૂછ્યું. અને ઇવન સંજય સર નું બી કહું છું ને, છગન મગન તારા છાપરે લગન, એક ઓડિયન્સની નસ પરખવાની જે વાત છે ને, એક્ઝેક્ટલી. કારણ કે દર વખતે તમારી સામે અલગ 700 માણસ બેઠા છે. તમને એ વસ્તુ પર હસવું આવે બી ખરું, બીજા વ્યક્તિને ના આવે. બરાબર છે. એટલે એ જે પ્રેશર હોય છે ને, શરૂઆતની 1-1.5 મિનિટ જ્યારે તમે પડદો ખુલે છે સ્ટેજ પર આવો છો ત્યાં સુધી, અને જ્યાં સુધી પહેલું લાફ્ટર હિટ ના થાય, એ જે જર્ની હોય છે ને સાહેબ, એ ઓલમોસ્ટ 3 પિક્ચરોની આખી ટાઈમલાઈન ભેગી કરો ને એટલી જર્ની હોય છે એક એક્ટર માટે 1 થી 1.5 મિનિટની. પણ એમનું સમહાઉ
એક ઓડિયન્સની નસ પરખવાની અદા, એક પ્રેઝન્સ ઓફ માઇન્ડ, કારણ કે એ લોકો ઇમ્પ્રોવાઇઝ બી કરે છે, અદ્ભુત ઇમ્પ્રોવાઇઝ કરે છે. અને અમુક એક્ટર્સ એવા છે જેમ કે સંજયભાઈ ને સિદ્ધાર્થભાઈની વાત કરી, હિન્દી મૂવીઝમાં મહેમૂદ છે, તમે એમને જુઓ ત્યાં તમને હસવું આવી જાય. 110%. ગોવિંદા ગોવિંદા, અંડર એક્ટમાં તો હા, એને દૂર દૂર સુધી, એટલે એ મંગળ પર છે ને આપણે અહીંયા છીએ, એટલે હજી એક મંગળયાન મોકલીશું ને એટલી દૂરી છે એમ. બરાબર. તો તમારી હમ ઉમ્ર એક્ટર કોમિકમાં કોણ ગમે છે? હેમાંગ, Yes. હેમાંગનું ટાઈમિંગ બહુ સરસ. Yes. હેમાંગ દવે. હા હા. અ, ઓજસભાઈ, ઓજસ ઓબ્વિયસલી એનું હ્યુમર બહુ અલગ છે, પણ ઓજસને હું પેલા વર્સેટાલિટીમાં ગણું છું કે એ જમકુડી પ્રકારનો રોલ કરે છે, પત્ર મિત્રો બી કરે છે. અને એમનું બાગડ બિલ્લામાં એ પણ કેરેક્ટર મસ્ત છે. બહુ જ અદ્ભુત. યસ. બટ રાધર પર્ટિક્યુલરલી હ્યુમરસ કેરેક્ટર કરતા એને હું વર્સેટાલિટીમાં ગણું છું. ઓકે, તો બીજો કોઈ ખૂટ્યો હજી આપણે? દીપ. હા, દીપ ઇઝ ડુઇંગ યસ, એ કમઠાણમાં દીપ તમારી yes. સાથે હતા. યસ, અને હવે શસ્ત્રમાં પણ છે અચ્છા. આવનારી ફિલ્મમાં. બહુ સરસ. હવે ગુજરાતી ફિલ્મો અત્યારની પોઝિશન, ગયું વર્ષ આપણે બહુ જ સરસ વિષયો જોયા, દરેક ફિલ્મમાં કંઈક નવું હોય, નવું, સિરિયસ થી માંડીને હ્યુમરસમાં પણ એટલે દરેકમાં variations હા, આવે, લોચા હા. લાપસીમાં પણ એક અલગ અલગ પ્રકારની ફ્લેવર કોમેડી આવી. યસ, ફ્લેવર હતી. પછી અજબ રાતની ગજબ વાત, એ પણ હળવી અલગ ફ્લેવર પણ હતી. સરસ મેસેજ હતી. આપતી મૂવી હતી. એટલે એ તો ખરી. તો હવે અત્યારે જે પોઝિશન પણ આપણી ઇન્ડસ્ટ્રી છે અને ભવિષ્ય શું, તમે એના વિશે શું માનો છો? મને એવું છે હજી કે હજી દિલ્હી દૂર છે, કારણ કે સમહાવ એવું છે કે તમે સબ્જેક્ટ્સ નવા હવે સ્ટાર્ટ કર્યા લોકોએ બનાવવાના, મેકર્સ. પહેલા એક ઇમેજ હતી કોમેડી અને ત્રણ મિત્રો, ત્રણ ભાઈબંધો, છેલ્લો દિવસની રેપ્લિકા. હા, કારણ કે એ જ્યારે અમે નવું નવું રાઇટિંગ સ્ટાર્ટ કર્યું ને તો એક દિવસમાં અમે 9 જણને મળ્યા હતા, 9 અલગ અલગ ઇન્વેસ્ટર્સ ને પ્રોડ્યુસર. આપણે કેવું એક પિક્ચર કર્યું છે, 4 ભાઈબંધો છે, કોલેજમાં છે, એક છોકરીના પ્રેમમાં વળે, એમાં 3 જણ વચ્ચે ઝઘડો થાય છે, અને પછી બધી કોમેડી. આવા અલગ અલગ 9 વ્યક્તિને મળ્યા, અને એમની વાર્તાઓમાં વેરિએશન છે ને ખાલી ભાઈબંધોની સંખ્યામાં હતું, પ્લોટ લાઇનમાં નહીં. એટલે એ ખબર નહીં એક એ લોકો કે આ ફોર્મ્યુલા છે, આપણે આવું કરી કાઢો, એવું નથી. કારણ કે રિજનલમાં તમે મલયાલમ સિનેમા જુઓ, એ લોકો તમને બ્લો કરી નાખે એવા સબ્જેક્ટ્સ લઈને આવે છે, અને પ્રોપર એક્ઝિક્યુશનથી માંડીને બધું. ઇવન થોડાક સમય પહેલા સુધી કન્નડ ઇન્ડસ્ટ્રી વોઝ નોટ ઇન ટુ ધેટ મચ લાઇમલાઇટ, પણ આફ્ટર કંટારા, કારણ કે કેજીએફમાં ઓલ્ધો ઇઝ અ કન્નડ એક્ટર, પણ એ મલ્ટિપલ લેંગ્વેજમાં હતી, દેટ્સ વાય એ ટિપિકલ કન્નડા ફિલ્મ ના કહેવાય. પણ કંટારાથી એક અલગ રાઇઝ ઉભો થયો. સેમ તેલુગુ તો છે જ, તમિળ અને તેલુગુ તો છે જ. યસ, એ તો કો તો અલગ ઝોનમાં છે. તો દેટ્સ વાય અહીંયા આગળ વસ્તુ શું છે કે નવા સબ્જેક્ટ્સ આવવાના ચાલુ થઈ ગયા. ઇવન પણ એ લોકો સુધી કઈ રીતે પણ મરાઠી તો બહુ જ ગ્રો obviously કરી. એમાં સૌથી બેઝિકલી બેનિફિશિયલ વસ્તુ શું છે મરાઠી ઇન્ડસ્ટ્રીમાં, મેં જોયું છે કે મરાઠી નાટકોમાં પણ એટલા એક્સપેરિમેન્ટલ સબ્જેક્ટ્સ થયા છે, અને મરાઠી ફિલ્મોમાં પણ થયા છે. પણ એનો જે જોવાવાળો વર્ગ છે ને, એ તમે આજની તારીખમાં મુંબઈમાં જશો ને, છોકરો ઇન્ટરનેશનલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણે છે, ઘરમાં પગ મૂક્યો ને મરાઠીમાં જ વાત કરે. કારણ કે ત્યાં મેક્સિમમ અમે મળવાનું થતું હતું ત્યારે જોયું હતું એ લોકોને પુલા દેશપાંડે ખબર છે, વિજય તેંડુલકર ખબર છે, શ્રીરામ લાગુ ખબર છે, એટલે સાહિત્ય સાથે બી એટલા જોડાયેલા છે લોકો. આપણે તો અહીંયા તમે કલાપી પૂછો જ નથી ખબર. ઘણીવાર મારે એવું થાય કે હું એમાં ક્યાંક કોઈક જગ્યાએ ડિબેટમાં આવું ને તો નવા ફ્રેન્ક એને ફ્રેન્કની પેલી બુક તમે જોઈ, ઝવેરચંદ મેઘાણી ખબર છે. પહેલા તમે એ તો જુઓ, તમે બહારની લવ સ્ટોરીઝ એક્સપ્લોર કરવા જાઓ છો, કલાપીના રેફરન્સથી તમે જુઓ કે કરુણ રસ સાથેની લવ સ્ટોરી એ માણસ જેવી કોઈની નથી એવા વર્ણન સિવાય. અને કોણ કે જે માણસને રાષ્ટ્રીય શાયરનું બિરુદ મળી ગયું એના વિશે તમને ખબર સુદ્ધા નથી. દલપત એટલે ધેર આર સો મેની, આપણા ત્યાં બી લિટરેચર છે જ, પણ આપણા ત્યાં શું છે કે હજી સુધી મેં જોયું છે કે પેરેન્ટ્સને છે ને થોડીક શરમ આવે છે કે છોકરો ગુજરાતીમાં બોલશે ને તો તકલીફ છે. તો જ્યાં સુધી આપણે આપણી ભાષા અને રૂટ સાથે જોડાયેલા નહીં રહીએ ને ત્યાં સુધી તમે ગમે તેવો ચેલેન્જિંગ સબ્જેક્ટ લાવશો ને તો દિલ્હી દૂર જ રહેવાનું છે.
અને મારો હંમેશા અને હું બહુ જ અફ્રન્ટ કહેવાવાળો માણસ છું અને મને એમ જ છે કે તમને તમારી ને માં કહેવામાં શેની શરમ આવે? સાચી વાત છે. અને આપણી પાસે છે એટલું શબ્દ ભંડોળ. પણ એનો મતલબ એમિનભાઈ એવો થયો કે આપણે અહીંયા બેઝિક જ એટલે મૂળમાં જ ગુજરાતી પ્રત્યે પ્રેમ ઓછો છે. ઓછો છે. તો જ્યારે લોકો એમ કહે છે કે ભાઈ આપણે હિન્દી મૂવીમાં પૈસા ખર્ચીએ છીએ સાઉથની, તો ગુજરાતીમાં કેમ ન ખર્ચે? તો એ સમજવું જોઈએ કે કેમ નથી ખર્ચતા લોકો. કરેક્ટ. એ નસ પકડવી પડે તમારે. તો એટલે એ કેવું એટલે મારા મતે તો એવું છે કે વેસ્ટ ઓફ ટાઈમ છે. મને એવા એક વસ્તુ એ છે કે આપણા ત્યાં છે ને હંમેશા તમે જોયું હશે કે પ્રમોશનમાં છે ને ટાયર 1 સિટીને એ લોકો ટાર્ગેટ કરે છે. બરાબર. હવે ટાયર 1 સિટીમાં પણ કઈ જગ્યા કે આ ફલાણા મોલ છે ને પેલેડિયમ ત્યાં જઈ આવીએ, સિલ્વર ઓક કોલેજમાં જઈ આવીએ. હવે એ છે ને એ જનરેશન બહુ અલગ છે. એ લોકો ક્રિસ્ટોફર નોલેનને રોસ્ટ કરવા બેસે છે, ભલે એને ટ્રાયપોડ પકડતા નહીં આવડતું. આવી ચર્ચાઓ કરતા હોય છે. પણ એકચ્યુઅલમાં સર હું કહ્યા છું ને તો ગુજરાતી ઓડિયન્સ કયું છે ખબર? નારોલ, નિકોલ, ટિયર 2 સિટીઝ, ટિયર 3 સિટીઝ. સેમ વસ્તુ હિતેનભાઈ જ્યારે અમારા પોડકાસ્ટમાં અને એમણે એમ કીધું હતું કે અમદાવાદ રેલવે સ્ટેશનની બાજુના એરિયામાં જ્યારે આપણી ફિલ્મો જોવાતી થશે ને, એટલે ટૂંકમાં એ સબ્જેક્ટ આપ. કરેક્ટ. અને આઈ સ્ટ્રોંગલી બિલીવ કે વિક્ટર કદાચ ચાલશે, અથવા તો હાહાકાર કેમ ચાલી? ક્રિટિક્સે એને સાવ વખોડી નાખી પણ ખૂબ ચાલી. બીકોઝ એને એ પબ્લિકને પકડી. કરેક્ટ. એવું જ આ વિક્ટરમાં કંઈક છે. તો એટલીસ્ટ એ શરૂ કરશો તો આપણી ફિલ્મો. અને ના એવું નથી કહેતું કે તમે ટિયર 1 સિટીઝને અવોઇડ કરો, ના, પણ એની પેરેલલ તમે પેલા સિટીઝને બી કવર કરો. એટલે તમે જો સ્ટોરીમાં હાહાકારની સ્ટોરી છે, ભલે ટિયર 1 ની સ્ટોરી છે, પણ એ એટ્રેક્ટ બધાને કરે છે. બધાને કરશે 100%. અને એમાં હું મેકર્સની સ્માર્ટનેસને સેલ્યુટ કરું છું. યસ. મધરો દાડુરો લઈ આવ્યા. હા. અને પેલું લઈ આવ્યા તમે તમારી ઓકાતમાં રહે. રીચ પહોંચી ગઈ. સેમ આમાં પંખા ફાસ. એટલે એ હવે ધીમે ધીમે આઈ થિંક ભાર્ગવ પુરોહિત છે. હા, યસ. માસની સૂર પકડવા માટેના લિરિક્સ માટે બેસ્ટ વ્યક્તિ છે. અને મારો સન છે, એને મને પરમ દિવસે કીધું કે તમને એવું નથી લાગતું કે કેદાર ભાર્ગવ એ આપણા અજય અતુલ છે જે મરાઠીમાં છે? કરેક્ટ. આખી ફ્રેશનેસ લાવી દીધી છે મ્યુઝિકમાં. ફ્રેશનેસ 100%. એટલે અને ભાર્ગવભાઈ તો હંમેશા એમને છે ને ખબર નહીં એ કેવું વર્ડ એવો લઈ આવશે ને કે જે માસને કનેક્ટ કરી. યસ. કારણ કે અમે આઈ થિંક દોડપકડ માં એક સોંગ હતું, એ પાર્ટી સોંગ જ હતું. લાઈક એક કોઈક જગ્યાએ પર્સનલ પ્રાઇવેટાઇઝ પાર્ટી ચાલી રહી છે. સો મેહુલ સુરતી એના મ્યુઝિક ડિરેક્ટર હતા, ફૈઝલ અમારો ડિરેક્ટર, અને ભાર્ગવભાઈ એમાં લિરિક્સમાં હતા. યાર કે એક હુક વર્ડ મળી જાય ને તો મજા આવે. ઠીક કેમ આઉટ વિથ અવર ઢીંગલી, કે ને પીધા પછી ઢીંગલી થઈ ગયો છે, તો ઢીંગલી ઉપર પછી જે રમ્યા છે ને, અરે વાહ, મજા આવી ગઈ હતી એ સોંગમાં. એટલે આપણે થોડાક ભટકી ગયા, પણ એટલે હવે શું, એક તો તમે કીધું કે ભાષા પ્રત્યે આપણે થોડોક લગાવ વધશે ત્યારે, પણ તો હવે આપણી ઇન્ડસ્ટ્રી આગળ કેમ વધશે? કારણ કે પ્રોફિટ કરનારી મૂવીઝ તો બહુ ઓછી છે. આપણે વૈવિધ્ય બહુ જોયું, પણ હાહાકાર ચાલી, જમકુડી ચાલી. કરેક્ટ. અને ઘણા અંશે પેલો લોચા લાપસી, અજબ રાતની ગજબ રાત ને લોચા લાપસી, 4 મૂવી ચાલી. લગભગ 100 જેટલી મૂવી સેન્સરમાં પાસ થઈ હતી ગયા વર્ષે. કરેક્ટ. તો શું એટલે હવે આનું નિરાકરણ, અથવા તો શું તમારી દ્રષ્ટિએ શું થવું જોઈએ? મારી દ્રષ્ટિએ છે ને, મારો પોઈન્ટ ઓફ વ્યૂ એ છે કે ફિલ્મ લઈને આવો છો ને તમે, તો ટાર્ગેટ એ રાખો કે મેક્સિમમ લોકો સુધી તમે તમારી વાતને એમને સમજે એવી ભાષામાં કઈ રીતે પહોંચાડી શકશો. જેમ કે ઘણી સ્ક્રિપ્ટોમાં મેં જોયું છે, જેમાં થયું હું ઘણાના હિટ લિસ્ટમાં બી આવી ગયો છે, કે મારું એવું કહેવાનું છે કે તમે અત્યારનું તમારું જે પાત્ર છે ને, એ બોલચાલની ભાષામાં કેમ ના વાત કરી શકે? કેમ એને તમારે સાહિત્યિક લહેકો આપવો છે? અત્યારે હું બહુ જ તમને અફરન્ટ કહું, તમે યુનિવર્સિટીની કેટલી જાઓ, તમે ત્યાં કોણ એમ તમને એવું કહે છે કે અરે બાલા તું કેમ અહીંયા આવ્યો? આવી રીતે કોઈ નહીં બોલે. અરે ભાઈબંધ શું છે, મજામાં? આ બોલચાલની બરાબર. સિવાય કે એનું કેરેક્ટર એવું છે કે એ પર્ટિક્યુલર લેંગ્વેજનો કે લિટરેચરનો પ્રોફેસર છે કે ટીચર છે, કે એની બોલી જ એવી થઈ ગઈ છે.
કારણ કે એ પર્ટિક્યુલર તમારે રિયલ લાઈફમાં બી આવી જાય એ yes, પાત્ર. એટલે મારો કન્સર્ન હંમેશાથી એ છે કે તમારી વાર્તાની જે થીમ છે ને તેના પ્રમોશન્સ બી એની આસપાસ ડિઝાઇન કરો અને એ રીતે તમે લોકો સુધી પહોંચો. અને એમાં બહુ જેન્યુઅલી આ બંને ઇક્વિવેલન્ટ ટિયર 1 ને ટિયર 2 ને પેરેલલ વેઇટેજ આપો. પેલું લોકોને સાવ તમે નિગ્લેક્ટ ના કરો. બરાબર છે. કારણ કે ઘણી એવી ઓડિયન્સ છે સર કે જે તમને મહેસાણાથી કમાઈ આપશે, પાલનપુરથી કમાઈ આપશે, યસ યસ જામનગરથી કમાઈ આપશે, ભાવનગરથી કમાઈ આપશે, પોરબંદરથી પણ લઈ આપશે પૈસા. પણ વાપી વલસાડ વાપી વલસાડ આ તમામ પટ્ટાઓ છે સર. બરોડાથી આગળ તમે જાઓ, ભરૂચ જાઓ, અંકલેશ્વર, આમાં શું થાય છે? અમદાવાદ, બરોડા, સુરત, રાજકોટ, પછી મુંબઈ. હવે પેલા લોકોને ત્યક્તા જેવું ફીલ થાય કે આની પિક્ચર હું શું કરવા જાઉં, પણ આપણે રિલીઝ જ નથી થતી. જુનાગઢમાં બહુ નથી. ઓછી મૂવી રિલીઝ થાય છે. કરેક્ટ કરેક્ટ. હમણાં મારે કોની સાથે વાત થઈ મને યાદ નથી કે જુનાગઢમાં હતું એટલે કે મારા કોઈક ફેને કે હું જોવા જઈશ, પછી ગયો તો કે શો જ નથી. એટલે આવું છે. એટલે વાઇસલી યુ ચૂઝ ધ રિલીઝ સેન્ટર્સ અને શોઝ. તમે પ્રમોશનમાં ગયા હશો તો એમાં શું સુધારાની જરૂર મને એક લાગે છે એ છે. અને રોનક કામદારે પણ એક પોડકાસ્ટમાં વાત કરી છે કે અને બીજા ઘણાએ પણ વાત કરી છે કે એક તો યુનિવર્સિટીઝ ને કોલેજમાં જવાનું બંધ કરવું જોઈએ. કન્વર્ઝન જ નથી. એક્ઝેક્ટલી. ત્યાં યસ આવ્યો, ચાલો ફોટો પડાવી દી, બસ બસ એમને પિક્ચર જોડે કોઈ લેવા દેવા. યસ. અને રોનકભાઈ તો બહુ સરસ કીધું હતું કે હું ગયા વર્ષે 3 મૂવી કરી તો એના એ ચહેરા મારી સામે. કરેક્ટ કરેક્ટ કરેક્ટ. પછી એ કોલેજના જે બ્રાઇટ સ્ટુડન્ટ 20 જણને સામે બેઠ દીધા હોય. બીજે વર્ષે ગયો ને તો મારે પૂછ્યું કે તું પાસ નથી થયો. હજી અહીંયા જ છું. હા, હું સેકન્ડ યરમાં છું, હજી પહેલા ફર્સ્ટ યરમાં તો ના, એટલે એ બહુ જ સાચી વસ્તુ છે. કારણ કે હજી છે ને યુથ એવી રીતે જોડાયેલું નથી. જેમ કે આવો જ સમય થોડાક વર્ષો પહેલા થિયેટર નહોતો. ગુજરાતનું યુથ નાટકો જોવા નહોતું જોતું. અહીંયા આગળ ગુજરાતી નાટકો મુંબઈની જેમ ટિકિટ શોઝ નહોતા થતા, ખાલી સંસ્થાઓમાં ચાલતું હતું. અનુભૂતિને જે બધા કલ્ચરલ ગ્રુપ ચાલે છે ને એના કારણે નાટકો સર્વાઈવ થતા હતા. બાકી નાટકો સર્વાઈવ જ નહોતા થતા. બટ એક પર્ટિક્યુલર ચેન્જ આવ્યો કે જેમ કે સમયસરના જે નાટકો આવ્યા, વેલકમ જિંદગી, 102 નોટ આઉટ, આજ જાને કી જીદ ના કરો, એ પછી અભિનય એને લોકો અમુક એક્સપેરિમેન્ટલ ચાલુ કર્યા. ચિરાગ મોદીએ ઓરોબુરસ કરીને એક જગ્યા ચાલુ કરી જે એક્સપેરિમેન્ટલ થિયેટર બ્લેક બોક્સમાં ચાલુ થયા. પ્રયોગશાળા કરીને એક જગ્યા છે આશ્રમ રોડ, સ્ક્રેપયાર્ડ છે, ત્યાં અલગ અલગ પ્રકારના એક્સપેરિમેન્ટલ સબ્જેક્ટ્સ એક્સપ્લોર થવાના ચાલુ થયા. અને એના માટે શું થયું, એ લોકો સાઉથથી છે, મરાઠી છે, બંગાળીથી અલગ અલગ આર્ટિસ્ટને બોલાવવાના ચાલુ કર્યા. એટલે હવે યુથ અને યુવાધન તમે જો અભિવ્યક્તિમાં ફૂલ પબ્લિક જોવા મળશે તમને. બધા એક્સપેરિમેન્ટલ સબ્જેક્ટ છે, પણ હવે યુથ એ માર્ગે દોરાયું તો એના માટેની એક ઝુંબેશ શરૂ થઈ. અને આમાં રિલીઝ વખતે છે ને કન્સર્ન ખાલી હંમેશા એટલો છે કે પહેલા તો તમને એ ખબર હોવી જોઈએ કે તમારા આ સબ્જેક્ટ માટે ટાર્ગેટ ઓડિયન્સ કયું છે. જો મારા માટે ટાર્ગેટ ઓડિયન્સ ગુલબાઈ ટેકરા છે ને તો હું કોઈ પણ મોટી કોલેજમાં નહીં જોઉં. અને હંમેશા છે ને આપણી ઓડિયન્સ એટલી ભોળીને પ્રેમાળ છે ને સાહેબ કે એમની વચ્ચે જશો ને એ ખભે બેસાડશે જ તમને. યસ. આમાં એમને છેતરાય વાળું ફીલ થાય છે. બરાબર છે કે આ મુંબઈ જવાય, આ ભાવનગર આવતા નહીં, આપણે શું કરવા, શું કરીએ, નહીં જવું એમના ત્યાં, એટલી બધી ટણી વત રે એમના ઘેર. સાચા જ એમની રીતે. સાચી વાત છે. અને તમે જો જશો તો નથી હોતો પણ વિચાર છે કે ના આ લોકો છેક આવ્યા છે તો મારે ઓબ્લિગેશનમાં જવું પડે. અને સૌરાષ્ટ્ર હંમેશા મહેમાન ગતિનું ઋણી રહ્યું છે. તો તમે એ વસ્તુ બી વિચારો. સાઉથમાં તમે જુઓ કે એ લોકો પબ્લિક ગેધરિંગ કરે છે, આટલી પબ્લિક, અગ્રી, એ લોકોના ફેન્સ છે એટલા, આપણા એટલા બધા નથી અહીંયા. ચલો મલ્હાર છે, યશ છે, રોનક છે, લોકોના એટલા ફેન્સ નથી, પણ ફેન્સ તો છે, સાવ નથી એવું નથી. તો તમે એક પબ્લિક અપિયરન્સ આપો ને દરેક સિટીમાં. રાઈટ. તમે આમ બી રોડ શોઝ કે પ્રમોશન્સ ને તો કરો જ છો, તો ભાવનગરમાં તમે એક નક્કી કરો ને કે ભાઈ આ જગ્યાએ હું આવી રહ્યો છું ને હું અડધો કલાક ઓડિયન્સ સાથે વાતચીત કરીશ. એક્ઝેક્ટલી. પ્રેસ વાળાને બી બોલાવો, મીડિયાને બી બોલાવો, ત્યાં નોર્મલ ઇન્ટરેક્શન્સ વિથ ધ ઓડિયન્સ બી રાખો તમે. તો એ શું થશે કે ત્યાં 1000 લોકો આવ્યા હશે ને એમાંથી 500 જણા તો પિક્ચર જોવા જશે. અને એ પણ મૂવી અહીંયા રિલીઝ થાય પછી બીજે ત્રીજે દિવસે. કરેક્ટ. તો આખું વીક એક બઝ બી થાય અને તમારી એક ટૂર બી થઈ જાય. એટલે એટલીસ્ટ લોકો સોમ મંગળ બુધ જે રાતના શોમાં છે એમાં તો જાય. એટલે રિલીઝ થયા પછીનો જે વીકડેઝ છે, રિલીઝ તમે કઈ પ્રીમિયર અહીંયા અટેન્ડ કરી લો શનિવારે, પછી ઉપડી જાવ. કરેક્ટ. એ થઈ શકે. એટલે એ જે ટેન્શન શું છે કે ભાઈ ચલો પ્રીમિયર થઈ ગયો,
અહીંયાનો મુંબઈનો રવિવાર છે એટલે ચલો સહેજ પુશ થઈને ભરાઈ ગયું. સોમ મંગળ બુધ શું કરીશું, એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે તમારો. અને બીજું કે અમુક જગ્યાઓએ છે ને ડિસ્ટ્રીબ્યુટર પાસેથી શો ટાઈમિંગ સારા લો, એ બહુ મોટો પ્રોબ્લેમ છે. સૌથી મોટો ઇસ્યુ છે. Yes. કારણ કે જો હું તમને રાજકોટમાં બપોરે 1 વાગ્યાનો શો આપું ને તો સાહેબ, નહીં જાય. તમે ગમે તેવો તુરામ ખા લઈ આવો, ત્યાંથી પાટિયા એટલે ઉતરશે. ઇવન શોલે રિલીઝ થશે તોય નહીં જાય. ત્યાં ના જ સર, મેં ICICI માં જોયું છે રાજકોટમાં. હા. હું ચેક ભરવા માટે ગયો તો 2 વાગે, 4 પછી આવો ને બાબુ. પ્રાઇવેટ બેંક આજના ક્લિયરિંગમાં જશે, પેલા મને અને અડધો કલાક આરામ કરો, નીંદર આવે તો હમણાં જ જમ્યું. અને વિથ ડ્યુ રિસ્પેક્ટ, એ વ્યક્તિએ મારો ચેક સેમ ડે ક્લિયરિંગમાં નાખ્યો, પણ એ પર્ટિક્યુલર એ સમયગાળા માટે નહીં. અને ત્યાં તમે 1 વાગ્યાનો, 1:45નો, 2:35નો બીજું જે હું મારા વિડીયોઝમાં કહેતો હોઉં છું કે એક ફર્સ્ટ ડે ફર્સ્ટ શો નો કોઈ ચામ નથી. 9 વાગ્યાનો શો હોય પણ 7 જણા ભેગા ન થાય તો શો નથી થતો. હા, નથી થતો. સાચી વાત છે. તો એના વિશે પણ કંઈક વિચારવું રહે. મેં એક એવી એક મારા તરફથી વાત કરી હતી કે જેમ તમે કીધું કે જવું જોઈએ બધે, તો પ્રીમિયર પતી જાય પછી બીજે દિવસે ફર્સ્ટ ડે ફર્સ્ટ શો હોય તો એક અગાઉથી જાહેરાત કરો ને કે આ તારીખે આર્ટિસ્ટ વિઝિટ કરવાના છે થિયેટરમાં, એમને ભરાશે. કરેક્ટ. 10 ટિકિટ લઈ લો ને, જે 7 ની બદલે તમે 10 લઈ લો, એટલે પેલાનો તો શો થવાનો છે. શો રન કરવો જ પડશે. એટલે જે સોશિયલ મીડિયામાં જેને ટિકિટ ઇનામમાં અમુક મળશે, જગ્યાએ આ લોકો નથી કરતા પાછા. 10 જણા તમે ઇન્ડિવિડ્યુઅલ 10 ની ટિકિટ લ્યો ને તોય નથી કરતા શો. એટલે એ દાદાગીરી તો જેનો છે, નિયમ હોય, થિયેટરની દાદાગીરી છે જ અમુક. એવું છે કે તમે ફિલ્મ રિલીઝ થવાની હોય એના 15 દિવસ પહેલા આવી એડ કરો ને એક સિમ્પલ સવાલ પૂછો કે આ મૂવીમાં તમારા રોલનું નામ શું છે, જે ઓલરેડી ટ્રેલરમાં આવી ગયું છે. એટલે એ કરે, એમાંથી 10 જણા 10 વિનર ડિક્લેર કરીશું. હવે શું થશે કે 10 તો આવશે, જોડે બીજાને લઈને આવશે. જેણે આ જોઈ હશે, પાર્ટિસિપેટ કર્યું હશે, એ નહીં જીત્યા હોય તોય આવશે કે ના ભાઈ આવવાના છે તો હું 9 વાગે જાઉં. 100%. તમે ભાઈ મૂવી પતે પછી આવો ને. કરેક્ટ. પછી પૂછો કેવું લાગ્યું. એવું પહેલા 4-5 દિવસ કરશો તો કરવું કરી શકે. 100%. તો આશા રાખીએ તમે જ્યારે નેક્સ્ટ ડાયરેક્ટ કરો તો આમાંથી કોઈ સલાહ કે અમારી જે વિનંતી, અરે ના, અમલ ડેફિનેટલી કરશો. ડેફિનેટલી. અને આપણા માટે તો વિષય વસ્તુ જે છે કે બને એટલા વધારે આપણા લોકો સુધી આપણે પહોંચવું. યસ. અને ઇવન અમે તો એ પ્લાનિંગ કરી રહ્યા છીએ હમણાં અંદર મિત્રો વર્તુળમાં જ બધા મિત્રો, કે એક આપણા વચ્ચેની એક મ્યુચ્યુઅલ સ્ટ્રેટેજી ડિસાઈડ કરીએ કે ભાઈ આ થિયેટરમાં અમારે આ જ શો જોઈશે, આ થિયેટરમાં અમારે આ જ શો જોઈશે. જેમ કે સિટી કોલ આશ્રમ રોડ છે, હા બરાબર, તો સામે કોલેજ છે, તો મોર્નિંગ શોઝ અને નાઇટ શોઝ આ બે ચાલે છે. ઇવન નવ ગુજરાત બી છે, HK બી છે, બપોરે બી ચાલે. હા, એટલે કોલેજનો ટાઈમિંગ ડિસાઈડ કરીને તમે શિવ સિનેમેક્સ છે, સિટી ગોલ્ડ છે, અને ત્યાં એ રીતે તમે શોઝ પ્લાન કરી શકો. બરાબર. એટલે એ બેસવું પડે. રાઈટ. પછી એમાં એવું કઈ થઈ શકે કે ચલો પ્રોડ્યુસર ને એ તો કરતા હોય, પણ તમે જે એક્ટર્સ છે એ ભેગા મળીને કે ચાલો પ્રોડ્યુસરની ઈચ્છા નથી પણ આપણે કંઈક કરીએ, એવું શક્ય છે? એમાં ઘણીવાર એવું થતું હોય છે, જેમ કે હેમાંગ છે, લોકો ઘણીવાર એવું થાય છે કે ત્યાંથી ના પણ અમે અમારી સ્વેચ્છાએ વિઝિટ કરવા જઈએ છીએ. છેલ્લે બને એટલું આપણે આપણા સાઈડથી બેસ્ટ ટ્રાય કરીએ. તો અંદર જઈને બેસી જવાનું અને પછી સીધું એમ જ કહેવાનું કે થેન્ક યુ સો મચ, કેવું લાગ્યું તમને, ફીડબેક્સ માંગવાના. એવું કંઈક કરીએ. એવું તો કરીએ જ અમે, ઓલવેઝ કરીએ. અને એને તમે સોશિયલ મીડિયામાં શેર કરો એટલે લોકોની ઉત્કંઠા વધે. 100%. એવું જો સળંગ 2-3 દિવસ કરો કે ના કાલે ગયા તો આજે કદાચ આવશે 100%. એ રીતના પણ થઈ શકે. પછી ભલે તમે ઓલ્ટરનેટ દિવસે જાઓ. હા, ઓફ કોર્સ. પણ એ એટલે આવું કંઈક તો કરવું પડે. કનેક્ટ કરવું જ પડે 100%. બીજું એક હું એવું માનું છું કે જે લોકો, જેમ આપણે વાત થઈ ને કે કેમ ના જાઓ, લોકોને બોલાવશો તો લોકો નહીં આવે. તમારે એમને કંઈક વળતર આપવું પડે. પછી તમે ટિકિટના ભાવમાં આપો કે તમારા એપિરિયન્સથી આપો કે કોઈ કેશ ગિફ્ટ આપો, કંઈ પણ, તો લોકો જતા થશે. પ્રલોભન તો જરૂરી છે. તો ખબર પડશે કે આપણે ત્યાં જગત જેવી મૂવી બને છે. 100%. તો ખબર પડશે કે લોચા લાપસી જેવી મૂવી બને છે. ટ્રુ. કે મને બહુ દુઃખ થયું કે આ અજબ રાતની ગજબ વાતને લોચા લાપસીને એટલું એટેન્શન ન મળ્યું, ડિઝર્વ કરતું. કરેક્ટ. એટલે આવું કંઈક કરીશું તો થશે. ઓબ્વિયસલી. અને નવા આઈડિયાઝ એક્સપ્લોર કરવાની જરૂર છે. પ્રમોશન માર્કેટિંગ સ્ટ્રેટેજી. યસ. હવે શું થયું છે કે પેલું એક બીબાડાળ ફોર્મેટ જ છે ને. હા, અચ્છા, ઓકે. હા. અને જે મુંબઈથી કલાકાર આવે છે એને ખબર છે, પહેલા દિવસે અમદાવાદ, બીજા દિવસે વડોદરા, સુરત, ત્યાંથી રાજકોટ, ને 5મે દિવસે હું પ્રીમિયર કરીને ઘરે પાછો આવતો રહીશ. રિટર્ન. મારી ટૂર ફિક્સ છે, આઇટિનરી નક્કી થયેલી છે. એટલે જોઈએ. અને બહુ તો હવે પોડકાસ્ટમાં પણ જાય છે. કરેક્ટ. એટલે એ એક વધ્યું છે. હા, એક નવું એક ડિવાઇસ એડ ઓન થયું છે એમના માટે.
હવે તમારી નેક્સ્ટ ફિલ્મ આવે છે એની સાથે આપણે વાત પૂર્ણ કરીએ, જી. ફાટીને. યસ તો એમાં શું તમારો રોલ અને શું છે મૂવી? એટલે બહુ આપણે હોરર કોમેડી છે હમ, વિથ વેરી બેલેન્સ્ડ. હમ, ફૈઝલ હાશમી અમારા જી, ડિરેક્ટર છે, મને જી. ડિરેક્ટ કરી છે. હિતુભાઈ છે, હિતુ કનોડિયા, અને સ્મિતભાઈ સ્મિત છે. પંડ્યા છે, યસ, આકાશ ઝાલા છે, ચેતન દહિયા છે, કૌશાંબી છે. સરસ એક એક્સપિરિયન્સ મળે એવી બેલેન્સ્ડ તમારો રોલ કેવો છે? આવશે થોડાક જ દિવસોમાં, નેક્સ્ટ વીકમાં. ફૂલ ફ્લેજ છે? કહી શકાય એમ છે કે Okay. એટલે સ્ક્રીન છેક ટાઈમ છે, સુધી, હા, સ્ક્રીન screen ટાઈમ છે અને મજા આવશે. બરાબર છે. હું પૂછીશ નહીં શું રોલ છે, હા, આપણે કંઈ. કારણ કે એ સસ્પેન્સ છે અને હવે આવવાનું જ છે તૈયારી. બરાબર છે. પણ ડેફિનેટલી એ જોવાની લોકોને બહુ મજા આવશે, કારણ કે એ વિઝ્યુઅલ એક્સપિરિયન્સ બી એટલો છે અને ફર્સ્ટ એવર ડોલ્બી એટમોસ મિક્સિંગ છે એમાં. યસ, યસ. એટલે તમને સાઉન્ડ ઇફેક્ટ્સની પણ રમવાની મજા ઓકે, આવશે. ઓકે. એ એનાઉન્સમેન્ટ થઈ જાય પછી હું અલગથી તમને એક બાઇટ આપવા માટે આવીશ આ જ એપિસોડમાં, ચોક્કસ. કારણ કે એની સાથેના બહુ જ અદ્ભુત કિસ્સાઓ છે. શ્યોર, શ્યોર. એટલે સ્મિત ને એ લોકોની સાથે બી આપણે પ્લાન કરીશું. ચોક્કસ, ચોક્કસ. તો એ જે અમારા તોફાન છે ને ચોક્કસ. એ મજા આવશે ડિસ્કસ ચોક્કસ, કરવાની. ચોક્કસ. 100%. તો હેમિનભાઈ, આપણે એકબીજાને ક્યારનું મળવું હતું, હા, આજે આપણે આજે મળ્યા. ફાઇનલી મુહૂર્ત. અને ફાટીને માટે ખૂબ ખૂબ એટલે ખૂબ સરસ મૂવી ચાલે એ માટે Thank you તમને so ખૂબ much. ખૂબ થેન્ક અભિનંદન. યુ સો મચ. તમે આવી જ રીતના હસાવતા રહેજો. અને હું તો કહું જ છું કે હું ફેન છું. અરે હું જેમ કહું છું કે મને મલ્હાર ગમે, યશ ગમે, ગઢવી ગમે, એમ હેમિન ત્રિવેદી પણ ગમે. થેન્ક યુ સો મચ. એકદમ બીકોઝ ઓફ યોર ટાઈમિંગ. અરે, એટલે અને એ મારા માટે હું એવું જ સ્વીકારું છું કે ભગવાને જવાબદારી આપી છે Yes. લોકોને હસાવવાની, તો એમાં કોઈ કચાશ નહીં. અને ઉપર નીચે થતું રહેશે કોકવાર પરફોર્મન્સ ઉપર, પણ જે છે તમે જાળવી લર્નિંગ રાખો. રાખવાનું છે. Yes, જે અને છે એ જ જાળવી પેલું ઇનોસન્સ એઝ અ સ્ટુડન્ટ Exactly. લાઈફ ટાઈમ રાખવાની છે. Yes. તમે અને સ્વીકારી. એક્ટિંગમાં પણ તમારા અત્યાર સુધીમાં જે રોલ જોયા છે, પણ તમારો એમાં ઇનોસન્સ દેખાય છે. પછી પોલીસ વાળો રોલ હોય, આમાં હોય Builder boys વાળો Builder હોય Boys માં, કે ચૂપ તમે યુ રિમેન ઇનોસન્ટ. એ જાળવી રાખવાનો Yes, પ્રયત્ન કરું yes. છું. થેન્ક યુ વેરી થેન્ક મચ. યુ સો મચ અને સિદ્ધાર્થ. ફરીથી તમે કીધું પ્રમાણે ફાટીને Definitely વખતે plan આપણે કરીએ. ફરીથી કંઈક કરીએ. ફૂલ તોફાન Yes. કરીશું અને બહુ જ મજા આવશે. ચોક્કસ. Yes. તો Thank આ હતા હેમિનભાઈ, અને એમની મૂવી આવે છે ફાટીને, જરૂર જોજો. તમને હેમિનભાઈ સાથેની આ મુલાકાત કેવી લાગી એ પણ કહેજો નીચે કમેન્ટમાં. હેમિનભાઈ વિશે તમારે કંઈ કહેવું હોય તો કહેજો, હેમિનભાઈ એ વિડીયો જોઈને જવાબ પણ આપશે. ડેફિનેટલી. અને બસ એ રીતના ચર્ચા કરીશું. આપણે આશા રાખીએ કે એમની મૂવી આવે એમાં અલગ કોઈ સ્ટ્રેટેજીથી મૂવીનું પ્રમોશન થાય, અને એમાં આપણે બધા જોડાઈએ અને મૂવીને આગળ વધારીએ. બસ, તો પોડકાસ્ટ ડાયરીઝનો આ એપિસોડ અહીંયા જ આપણે પૂરું કરીએ છીએ. આશા છે તમને મજા આવી હશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. હેમિનભાઈ પણ કરી ચૂક્યા છે સબસ્ક્રાઈબ, એ વિડીયોઝ જોતા જ હું હોય છે. જોડાઈ ગયો છું. યસ, તો બસ મળીએ આવતા એપિસોડમાં. ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો, ને તમને બધાને મારા તરફથી આવજો.